તમારું બધાનું વેલકમ કરતા અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા સમયસર સવારનો જે કિંમતી સમય છે એમાં તમે સમય કાઢી અને જોઈન થાવ છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હજી આપણી પાસે 3-4 મિનિટ જેવો સમય છે. નાનું એવું કીર્તન લઈ લઈએ. કીર્તનથી આપણને બળ મળે આગળ વધવામાં. નાનું એવું કીર્તન લઈ પછી આપણે ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. આજે ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે પણ 5 મિનિટમાં કીર્તન કરીએ તો બધા જોઈન થઈ જાય. ઓકે, મારો વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ અમરીશ પટેલજી. હરે કૃષ્ણ પ્રભુ, ક્લિયર છે. થેન્ક યુ. જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી જય ગોપી જન વલ્લભ જય ગિરિવરધારી યશોદાનંદન વ્રજ જન રંજન યશોદાનંદન વ્રજ જન રંજન યમુના તીર વનચારી યમુના તીર વનચારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બોલી જાજો. હરે કૃષ્ણ. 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 વિનિંગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, મંગળાચરણ થી આપણે શરૂઆત કરી દઈએ. મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, વિઝિબલ છે. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. બધાને મારા હરે કૃષ્ણ છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા મને સવારમાં આટલો સુંદર મજાનો સત્સંગ આપો છો. બધાને દંડવત પ્રણામ. સ્ટાર્ટ કરીએ મંગળાચરણથી. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્તો અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના મહાન ભક્તો મહાન વૈષ્ણવ શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુ ધર્મેશ્વર કૃષ્ણદાસ, કેતન પારેખજી, સીમા માતાજી, પાર્થજી, ઘણા બધા, કલ્પના માતાજી છે, ઘણા બધા ભગવાનનું જે આ જ્ઞાન છે અને બાકી બધા પ્રીચર્સ ટીચર્સ કે જે આખા પૃથ્વીના ખૂણે ખૂણે દરેક શેરીઓમાં જે આ જ્ઞાન વેચવા માટે નિસ્વાર્થ ભાવે નીકળ્યા છે, બધાને આપણા
આપણે બધાને વિનંતી કરીએ, બધાને વંદન કરીએ કે એમના જેવી કૃષ્ણ ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુક્તાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગરજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. सदा प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा एवरीवन. હરે કૃષ્ણ. જે નવા હમણાં જોઈન થયા છે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભરતભાઈ પંડ્યા, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. વેલકમ. તમારું બધાનું ફરીથી સ્વાગત કરું છું. તમને બધાને આવકારતા, હૃદયપૂર્વક આવકારતા મને ખૂબ ખૂબ આનંદ થાય છે. આપણે શ્લોક પઠન હમણાંથી સ્કીપ કર્યું છે. એનું મુખ્ય કારણ છે સવારે શ્રીમદ ભાગવતમનો સુંદર ક્લાસ હોય છે. ધર્મેશ્વર કૃષ્ણદાસજી ભાગવતમનો ક્લાસ લે છે, જે આપણા ખાસ તો મારા શિક્ષા ગુરુ છે. ખૂબ સુંદર ક્લાસ લે છે શ્રીમદ ભાગવતમનો. સવારે 7 થી 8 1 કલાકની અંદર ભાગવતમના 1 શ્લોક અથવા 2 શ્લોકનો પ્રભુજી કવર કરતા હોય છે. તો તમને બધાને એ મિસ ના થાય એટલે આપણે આમાં શ્લોક પઠન છે સ્કીપ કરતા હોય. નહીતર ચેપ્ટરની પહેલા બધા શ્લોક અને એનું અનુવાદ એક વખત લેતા હોઈએ છીએ. પણ ભાગવતમ મિસ ના થવું જોઈએ. સવારમાં ભાગવતમનું પઠન એ ખૂબ ખૂબ પવિત્ર છે અને એનાથી ભક્તિમાં કહેવાય ને બુસ્ટ મળે, રોકેટ એન્જિન બુસ્ટ મળે. એટલે તમે બધા પ્લીઝ જોઈન કરજો. ભાગવતમ 7 થી 8 આપણે 8 વાગે જ ક્લાસ શરૂ કરીશું દરરોજ, બરાબર? અને ભાગવતમ જોઈન કરો. એની લિંક શેર કરશો ફરીથી? યસ પ્રભુ. સોરી માતાજી. યસ ગ્રુપમાં આજે હું શેર કરી દઉં છું. આપણું વોટ્સએપ ગ્રુપમાં છો ને તમે? હાજી. યસ, હું શેર કરી દઉં છું. ભાગવતમ જોઈન કરો. ભાગવતમની અંદર ભગવાનને ખરેખર જાણવા હોય ને તો ભાગવતમ વાંચવું જોઈએ, ભાગવતમ સમજવું જોઈએ. અને એમાં ભગવાનના ભક્તો જ્યારે ભાગવતમ સમજાવે એટલે પછી કઈ ઘટે નહીં. ઓકે, આજનું ચેપ્ટર સુંદર ચેપ્ટર અને ખરેખર આપણે સમજવા જેવું જે ચેપ્ટર છે એ આજે બધા જ ચેપ્ટર સમજવા જેવા છે. પણ ઘણા બધાને પ્રશ્ન હોય છે. આ ચેપ્ટરમાંથી મોટા ભાગના પ્રશ્ન સોલ્વ થતા હોય છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે. આપણે ચેપ્ટરના અંતે અત્યાર સુધી જે થોડું આપણે ભણી ગયા છે એનું રિકેપ લઈશું, પણ પહેલા આપણે ચેપ્ટરને કન્ક્લુડ કરવાની, કવર કરવાની આપણે કોશિશ કરીએ. તો અક્ષર બ્રહ્મ યોગ નામનો 8મો અધ્યાય, પરમ પ્રાપ્તિ, બરાબર? ભગવત પ્રાપ્તિ. ઘણા બધા આચાર્યો અલગ અલગ નામ આપે છે આ ચેપ્ટરનું. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ, જીવનની મોટામાં મોટી પરીક્ષા, મોટામાં મોટી એક્ઝામ વિશે આ ચેપ્ટરમાં આપણને જાણવા મળે. ઘણા બધાને એમ થાય કે ભાઈ ઘણી બધી એક્ઝામો આપી દીધી, ખૂબ ભણી લીધું, ખૂબ એજ્યુકેશન લઈ લીધું, હવે તો ફરીથી તમે એક્ઝામની વાત કરો છો, ફરીથી તમે પરીક્ષાની વાત કરો છો. તો પ્રભુપાદજી બુકમાં લખે છે બહુ ક્લિયરલી કે ભાઈ સાચી પરીક્ષા છે ને એ મૃત્યુ સમયે છે. આપણા બધાની સાચી પરીક્ષા છે એ જે મૃત્યુની જે ક્ષણ છે એ સમય થશે. કારણ કે આખી લાઈફ, આખી જિંદગી આપણે એક્ઝેક્ટલી શું કર્યું ને એનું ત્યાં પિક્ચર ચાલુ થાય, ફ્લેશબેક ચાલુ થાય. આમ કર્યું. હવે આપણને બધાને ખબર નથી કે આપણી પાસે કેટલો સમય છે, ક્યારે મૃત્યુ થશે. ડરવાની બિલકુલ જરૂર નથી આ ચેપ્ટરથી. ઘણા બધાને એમ થાય કે આવી બધી વાતો સવાર નહીં, પણ આ જાણવું ખૂબ જરૂરી છે. પરીક્ષિત મહારાજ હતા,
તો એમની પાસે 7 દિવસનો સમય હતો. પરીક્ષિત મહારાજને શ્રાપ આપેલો અને 7 દિવસનો સમય હતો. 7 દિવસ એને ખ્યાલ હતો બસ હવે મારું મૃત્યુ નજીક છે. પોતે રાજા હતા, મહારાજા હતા, બરાબર, સમ્રાટ હતા. રાજા મહારાજા નહીં, પરીક્ષિત મહારાજ સમ્રાટ હતા. તો એ જે ઋષિએ શ્રાપ દીધો તો પરીક્ષિત રાજાનું એટલું તપનું બળ હતું કે એ શ્રાપને કહેવાય ને કે વિફલ કરી શકે, અથવા તો એ ઋષિને દંડ કરી શકે, પણ નહીં, એકદમ સ્થિર થઈ અને એને ખબર પડી ગઈ કે હવે મારું જીવન પૂર્ણ થાય છે. સીધા સુખદેવ ગોસ્વામીજી આગળ જાય છે, બરાબર, અને ભાગવતમ સાંભળે છે, બરાબર. 7 દિવસ કોન્સ્ટન્ટ, ખાધા પીધા સૂતા વગર, બરાબર, ભાગવતમ સાંભળે છે. પણ આપણી પાસે આગળની 7 સેકન્ડ પણ છે કે નહીં એ કોઈને, તમને કે મને ખબર નથી, બરાબર. મારા શરીરમાંથી હમણાં અહીંથી કહેવાય ને કે ચેતના નીકળી જાય, આત્મા નીકળી જાય, પૂરું, સમય પૂરું, બરાબર. તો આ ચેપ્ટર ની અંદર આપણે ખ્યાલ આવે કે આપણે એક્ઝેક્ટલી શું કરવું. 7મા અધ્યાયનો જે છેલ્લો શબ્દ મેં તમને કીધું, 7મા અધ્યાયમાં ઓલું ભીષ્મદેવની આપણે ચર્ચા કરી હતી, બરાબર છે. તમને બધાને યાદ છે ને? હરે કૃષ્ણ, બધાને યાદ છે ને? કોઈક એકાદું તો આન્સર આપો મને, યાદ છે ને? હા હા યસ યસ, ભીષ્મદેવ વાળી આખી ચર્ચા. યસ. તો એમાં પ્રયાણ કાલે નામનો એક શબ્દ હતો. અર્જુનજી છે એ શબ્દ પકડી લે છે, પ્રયાણ કાલે, બરાબર. અને એ શબ્દ ઉપરથી આમાં ઘણા બધા પ્રશ્ન આવશે અને ઘણા બધા સાહેબ જે કૃષ્ણજી છે એ આપણને જવાબ આપશે, બરાબર. અહીંયા જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજી, બરાબર, એમના દર્શન થાય છે, એમને વંદન કરીએ અને આગળ વધીએ. આજે રથયાત્રાનું પિક્ચર છે, મેસેજ થઈ ગયો છે, બરાબર. આ કયું મંદિર છે? હરે કૃષ્ણ, કોણ કે છે આ મંદિર કયું છે? કોઈ ગયા છો આ મંદિર? જગન્નાથજી જગન્નાથપુરી. જગન્નાથપુરી, જય મંદિર. એક્ઝેક્ટલી, શ્રી મંદિર જગન્નાથપુરી. ખૂબ સુંદર મંદિર છે. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે 550 વર્ષ પહેલા સાક્ષાત શ્રી કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે છે, બરાબર, તો એમનો મોટા ભાગનો સમય જગન્નાથપુરીમાં વ્યતીત કરે છે. એટલે એ મંદિરનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ સંન્યાસ લઈ લે છે, પછી એને એકચ્યુઅલી જવું હોય છે વૃંદાવન. વૃંદાવન જાય છે કારણ કે એમની પહેલાની બધી લીલાઓ વૃંદાવન ની, એટલે વૃંદાવન જ જવું છે ભગવાન કે, બરાબર. પણ એમના માતાજી, સચ્ચી માતાજી એમ કે છે કે ભાઈ તું વૃંદાવન જઈશ તો તારા અમને કહેવાય ને કઈ ન્યૂઝ નહીં મળે, તો તું એટલીસ્ટ જગન્નાથપુરી રહે. તો ત્યારે કેવું હતું કે બધા બંગાળથી જગન્નાથપુરી ચાલીને વર્ષમાં એક વખત જતા, કે પાછા આવશે તો અમને ખ્યાલ આવશે કે મારો, બરાબર, શું કરે છે મારો દીકરો, માતાજી કે. એટલે ત્યાં રહે છે અને બાકીનું જીવન છે ચૈતન્ય મહાપ્રભુ ત્યાં વ્યતીત કરતા હોય છે. એટલે જગન્નાથપુરીનું ખૂબ મહત્વ છે, ખૂબ. પહેલો શ્લોકમાં અર્જુન પૂછે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે? દેવ શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. પેલા 2 શ્લોકની અંદર કિમ અધ્યાત્મમ, બરાબર, આપણે જોયું હતું, બરાબર. કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ, આ બંને શબ્દ આગળના ચેપ્ટરમાં આવ્યા હતા, અર્જુનજીએ પકડી લીધા, બરાબર. હજી એક આગળનો શબ્દ પ્રયાણ કાલે, બરાબર, એ બીજા શ્લોકની અંદર કવર કરશે અને તરત પકડી લે છે. શું કહે છે કે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? તેઓ શરીરમાં કેવી રીતે અને ક્યાં રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપણે કેવી રીતના જાણી શકે છે? 8 પ્રશ્ન પૂછી નાખે અર્જુનજી. શરૂઆતના 2 શ્લોકની અંદર કહેવાય 8 પ્રશ્ન પૂછી નાખે અર્જુનજી ભગવાનને. ભગવાન છે એ 8 પ્રશ્નના એમાંથી 7 પ્રશ્નોના જવાબ છે ને એ તો આગળના 2 શ્લોકમાં જ આપી દે છે, 7ના. પણ જે છેલ્લો જે પ્રશ્ન પૂછે છે, પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી, બરાબર, કે ભાઈ અંતકાળે ભગવાન આપને કઈ રીતના જાણી શકાય? આપણે બધાને આ પ્રશ્ન હોય કે બહુ ભક્તિ કરીએ, બરાબર. એક આ પ્રશ્ન હોય કે બહુ ભક્તિ કરીએ તો અંતકાલે ભગવાન યાદ આવશે કે નહીં? અને બીજું, બહુ ભક્તિ કરીએ અને મારી ભક્તિ અધૂરી રહી જશે તો શું થશે? એટલે એ પ્રશ્નનો જવાબ આપણને ભગવાને 6થા અધ્યાયમાં આપી દીધો છે, બરાબર, કે ભક્તિ અધૂરી રહી જાય તો ઇટ્સ ઓકે, ચિંતા નહીં કરો, એના રસ્તા ભગવાન આપણને આપે છે. પછી ભગવાન, હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ હું બહુ ભક્તિ તો કરું છું અત્યારે, પણ મારો અંત સમય આવશે તો ખરેખર ભગવાનનું નામ મારા મોઢા ઉપર હશે, બરાબર. તો એનો જવાબ પણ આપણને ભગવાન અહીં આપશે, કઈ રીતના આપણે યાદ કરી શકીએ, સ્મરણ કરી શકીએ. એટલે આ જે આખું ચેપ્ટર છે એ આર્ટ ઓફ ડેથનું સાયન્સ. ઘણા બધા આપણે સાયન્સ જોયા છે અત્યાર સુધી, પણ ભગવાન આયા છે મૃત્યુનું સાયન્સ આપણને સમજાવવાના છે, કઈ રીતના ખરેખર મૃત્યુ થવું જોઈએ. ભક્તિ સેવામાં રોકાયેલા લોકો મૃત્યુ સમયે તમને ભગવાન કેવી રીતના જાણી શકશે? આપણા બધાનો આ પ્રશ્ન છે ને.
ભગવાન જવાબ આપે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. હવે જે પહેલો પ્રશ્ન એમનો હતો કે બ્રહ્મ એટલે શું, તો કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. હકીકતે બ્રહ્મ જે શબ્દ છે, બ્રહ્મ શબ્દના અલગ અલગ અર્થ ઘણા બધા છે. આપણે પેલા આનો એક શ્લોક આવેલો બ્રહ્મ વિશેનો, ત્યારે મેં તમને સમજાવેલું કે બ્રહ્મ શબ્દનો અર્થ આચાર્ય એ શ્લોકના વાક્ય મુજબ આપણને બ્રહ્મ શબ્દનો અર્થ સમજાવે. બ્રહ્મ એટલે નિરાકાર, નિરાકાર, નિરાકાર. બ્રહ્મ એટલે એ બધી જ વસ્તુ કે જે અવિનાશી છે અને જે દિવ્ય છે, એ બધું બ્રહ્મ છે. તો અહીંયા ભગવાન સમજાવે છે કે એ જીવ છે, બ્રહ્મ છે, અને તેનો સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા તો આત્મા કહેવાય છે. જીવનો સનાતન સ્વભાવ, બરાબર, જીવનો સનાતન સ્વભાવ કયો છે? આધ્યાત્મ છે. આપણને એમ થાય કે જે આત્માનો જે સ્વભાવ છે એ અધ્યાત્મ છે, જીવનો જે સનાતન સ્વભાવ છે અધ્યાત્મ છે, અથવા એને આત્મા પણ કહેવાય છે. કારણ કે તમે બધા જ્યારે કંઈક આધ્યાત્મિક કામ કરો ને, તો તમને બધાને ખૂબ આનંદ થશે, ખૂબ આનંદ થશે, બરાબર. પણ જ્યારે તમે ભોગ કરશો, કારણ કે ભોગ એ જીવનો સ્વભાવ નથી, ભોગ એ શરીરનો સ્વભાવ છે. જીવનો સ્વભાવ તો કૃષ્ણની સેવા છે, બરાબર. એટલે જ્યારે જ્યારે તમે કૃષ્ણની સેવા કરો તો તમને ખૂબ આનંદ થાય, ખૂબ શાંતિ ફીલ થશે. જ્યારે ભોગ કરશો, ગિલ્ટી થશે આપણને કે ભાઈ આ તો ખોટું થઈ ગયું, બરાબર. કારણ કે એ બોડીનો સ્વભાવ છે, આત્માનો સ્વભાવ નથી. ભગવાન કહે છે અધ્યાત્મ. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા જે કઈ કાર્યો છે ને, ભગવાન કહે છે કે એને સકામ કર્મ કહેવાય. ત્રીજો પ્રશ્ન અર્જુનજીનો હતો કે ભાઈ સકામ કર્મ એટલે શું? સકામ કર્મ એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફરી ફરીને જે નાખી દે. એટલે ભગવાન લખે છે કે જીવોના ભૌતિક શરીરનો વિકાસ, વારંવાર જન્મ થાય, વારંવાર મૃત્યુ થાય, એ બધા કર્મો છે ને સકામ કર્મો છે. એટલે આપણે ભગવદ્ ગીતા જયારે સમજી લે તો સમજી લેવાનું કે સકામ કર્મો આપણે નથી કરવાના. પછી ભગવાન આગળ શું કહે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ એને અધિભૂત કહેવાય છે. આગળનો જે એનો હતો કે અધિભૂત એટલે શું, બરાબર. તો જે નિરંતર પરિવર્તનશીલ છે, સતત ચેન્જિંગ થાય છે, એ જે ભૌતિક પ્રકૃતિ છે એ અધિભૂત કહેવાય છે, બરાબર. કે જે પ્રકૃતિ. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. પુષ્પા માતાજી, વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાકૃતિક કહેવાય છે કે જીવ છે એ દરેક ક્ષણે આ ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરી રહ્યો છે. તમે અને હું બધા શું કરીએ છીએ? આખો દિવસ આ જે ભૌતિક પ્રકૃતિ ભગવાનની બનાવેલી છે એની સાથે સંઘર્ષ કરીએ છીએ. તો એ છે અધિભૂત. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ છે, એ અધિદેવ કહેવાય છે. અધિદેવ એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. હવે આપણને એમ થાય ભગવાનનું એક આધ્યાત્મિક સ્વરૂપ તો છે, શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ જે છે, સુંદર ઓરિજિનલ સ્વરૂપ છે, એ ભગવાનનું આધ્યાત્મિક સ્વરૂપ છે. પણ પછી ભગવાનનું કંઈક સાંસારિક સ્વરૂપ હોવું જોઈએ, નહીતર તો આપણને એમ લાગે કે કંઈક ખૂટે છે. તો ભગવાનનું જે ખરેખર જે સાંસારિક સ્વરૂપ છે, ભૌતિક સ્વરૂપ છે, એ વિરાટ સ્વરૂપ છે. એટલે જ ભક્તો છે ને એને વિરાટ સ્વરૂપની કોઈ મોહ નથી હોતો. ભગવાનનું વિરાટ સ્વરૂપ જોવામાં એને કઈ ઇન્ટરેસ્ટ નથી. એ તો ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ જોવામાં એને ઇન્ટરેસ્ટ છે, શ્યામ સુંદર કૃષ્ણ, બરાબર. તો એ વિરાટ સ્વરૂપની અંદર બધા દેવો છે, બરાબર. ચંદ્ર છે, બીજા બધા દેવી દેવતાઓ છે, એનો સમાવેશ ભગવાન કે ક્યાં થાય છે? વિરાટ રૂપની અંદર. એને અધિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીઓના હૃદયમાં, બરાબર. અર્જુન પૂછે છે કે ભાઈ ક્યાં અને કેવી રીતના રહે છે? તો કે હૃદયમાં રહે છે. કઈ રીતના રહે છે? તો કે પરમાત્મા રૂપે સ્થિત છે, બરાબર. અધિયજ્ઞો અહમ એવાત્ર દેહમ દેહે ભૃતા વર. પરમાત્મા સ્થિતે પછી ભગવાન ક્લિયર કરે છે કે હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે યજ્ઞનો સ્વામી છું. યજ્ઞના સ્વામી કોણ છે? આપણે આગળ પણ જોયું હતું, ભોક્તારમ યજ્ઞ તપસ્યા, ગમે તેટલા યજ્ઞ કરો, બરાબર. તો એનું અલ્ટિમેટ જે એન્જોયર છે, અલ્ટિમેટ ફળ છે કૃષ્ણ, બરાબર. એના પછીનો આ શ્લોક છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમજભાવ યાતિ નાશ્રયત સંશય. હવે કઈ છે કે હે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરે છે, મામેવ સ્મરણ મુક્ત્વા, અને મુક્ત્વા કલેવરમ શરીરને તજી દે છે, તરત જ સ ય પ્રયાતિ સ મદભાવ, મદભાવ એટલે મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી, બરાબર. મેમરીમાં ફિટ કરી લીધા જેવો શ્લોક છે, ફ્રેમ કરી લીધા જેવો શ્લોક છે. કારણ કે તો જ આપણને યાદ આવશે કે ખરેખર આપણે જીવન કેવી રીતના જીવવાનું છે. અહીંયા મારી પ્રકૃતિને પામે છે એટલે ભગવાન નથી બની જતા. ઘણા બધા આનો અર્થ એવો પણ કરે કે ભગવાન કહે છે તરત મારી પ્રકૃતિને પામે એટલે પોતે ભગવાન બની જાય છે. નહીં, બરાબર. એને મારી પ્રકૃતિને પામે છે એટલે મારી અંદર જે ગુણો છે એનું જ્ઞાન થાય છે અને એને ખબર પડે છે
કે હું કૃષ્ણનો અંશ છું અને કૃષ્ણ છે પૂર્ણ છે, તરત મારી સેવામાં લાગે છે, એટલે કે મારી પ્રકૃતિને પામે છે, મારા ધામમાં આવે છે. આમાં કોઈ ભગવાન કે આમાં કોઈ શંકા નથી. એટલે ધામમાં જવા માટે અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થવું જોઈએ. ક્યારે થશે? અંતકાલે ચ મામ એવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ક્યારે થશે? રોજ પ્રેક્ટિસ કરીશું ને તો થશે. બરાબર? વિચાર કરો કે ધારો કે અત્યારે જ મારું મૃત્યુ થવાનું હોય તો મને ઘણા બીજા કૌટુંબિક કામ યાદ આવે, મારી પત્ની યાદ આવે, મારા બાળકો યાદ આવે, બધું કામ બાકી છે, હજી LIC ની પોલિસીઓ યાદ આવે, તરત હું બધાને કહું કે અહીંયા પોલિસી પડી છે, આ બધું વહીવટ કરજો એમ, તો આ બધું યાદ આવે. પણ ભગવાન શું કહે છે? બરાબર, અંતકાલે જ મામ એવ, માત્ર મારું સ્મરણ રહેવું જોઈએ. ક્લિયર કટ સ્ટેટમેન્ટ આપે છે. બરાબર, બાકી તો આપણે ઘણું બધું યાદ આવે ને, બેંક બેલેન્સ, પ્રોપર્ટી. બરાબર, એક નાનું એવું ઉદાહરણ છે કે ધનિક માણસ છે ને, એને મૃત્યુનો સમય નજીક હોય છે તો બધા બાળકો આમ બાજુમાં બેઠા હોય છે. બરાબર, તો દાદા કંઈક બોલવાનો પ્રયત્ન કરે છે તો કોઈ કહેવાય માંડ સમજી શકે, બધાને એમ કે દાદા કંઈક જ્ઞાન આપશે એમ, અથવા તો કંઈક કહેશે તો દાદા છેલ્લે શું કહે છે? બરાબર, કે ભાઈ આપણી જે 3 ફેક્ટરી છે ને એમાંથી એક ફેક્ટરીમાં ઓડિટ કરવાનું બાકી છે, તમે કરાવી લેજો. આ બોલી ને એનો પ્રાણ છૂટી જાય છે. વિચાર કરો શું ગતિ થાય એની આગળ. બરાબર છે, એટલે અંતકાલે જમામ એવો, એ બહુ આપણને એમ થાય ભક્તિ કરશું શાંતિથી, ઘરડા થઈશું ને ત્યારે ભક્તિ કરશું. બરાબર, પણ શક્ય નથી. બરાબર, યાદ નહીં રહે આપણને. સુંદર મજાની ઘટના કાલે આપણે ભીષ્મ પિતામહનું જોયું હતું કે ભાઈ એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. એકચ્યુઅલી ભીષ્મ પિતામહના આપણે પાસ્ટમાં જઈએ તો એ બહુ લાંબી સ્ટોરી છે. બરાબર, 8માં વસુ હતા એ પેલા. બરાબર, વશિષ્ઠજીની કેવું કે ઋષિ વશિષ્ઠની ગાયો ચોરી કરવામાં એમનો હાથ હતો અને એમને શ્રાપ મળે છે. પછી ભીષ્મ તરીકે આવે છે. ભીષ્મ પહેલાના બધા બાળકો મૃત્યુ પામે છે, ભીષ્મ જે 8માં હોય છે. બહુ લાંબી ઘટના છે, પણ કહેવાનો મતલબ એને ઈચ્છા મૃત્યુનું વરદાન હોય છે. બાણ સયા ઉપર જયારે સૂતા હોય છે, બરાબર, તો અર્જુન અને દુર્યોધન બધા આવે છે, ત્યાં આપણે કાલે ચર્ચા થઈ હતી મુજબ. બરાબર, ભીષ્મ પિતામહ એમ કે છે કે ભાઈ મારે 2 કામ છે. બરાબર, અર્જુન ને દુર્યોધન ની સામે જોઈને. એક તો મારે માથા નીચે છે ને કંઈક ઓશિકા જેવું મને આપો, કે આમ માથું કે આમ લટકતું રહે છે ને ફાવતું નથી. અને બીજું, મને પાણીની તરસ બહુ લાગી છે, થોડું મારા માટે પાણીની વ્યવસ્થા કરો. બરાબર, દુર્યોધન તરત કહેવાય ને બાજુમાં સૈનિકો ભાઈ નામ કે છે પાણી દેતો ભાઈ દાદાને. બરાબર, એક ઓશિકું લઈ આવે. એટલે કહેવાય ભીષ્મ પિતામહ જોવે છે પછી અર્જુનની સામે. અર્જુન છે તરત બાણ ચડાવે છે. બરાબર, ને એવું તીર મારે છે કે 2 તીર આ રીતના આમ ગોઠવાઈ જાય છે, ઓશિકાની વ્યવસ્થા થઈ જાય. બીજું તીર છોડે છે જમીનમાં કે જ્યાંથી સાક્ષાત ગંગાજી પ્રગટ થઈ છે. બીજા ફોટોમાં જોવો તમે, સાક્ષાત ગંગાજી છે એ પ્રગટ થાય છે અને એમને કહેવાય તરસ ઉજાવે છે. અર્જુનજી પોતે ભગવાનના અનન્ય ભક્ત, શાશ્વત ભક્ત હતા. એટલે મૃત્યુ સમયે આવા ભક્તોનો સંગ મળવો, આવા ભક્તોનો સાથ મળવો, મૃત્યુ સમયે આવું કીર્તન બાજુમાં ચાલુ હોય, બરાબર, કહેવાય ને દુર્લભ છે, દુર્લભ. બરાબર, તો આવું મૃત્યુ આપણે કાલે જોયું હતું કે ભગવાનના હાથમાં હાથ ભીષ્મદેવનો, અને વિષ્ણુ સહસ્ત્ર નામ બોલે છે અને સુંદર સ્તુતિ કરે છે. બરાબર, અને મૃત્યુ થાય. શું કામ? આખી જિંદગી એને ભીષ્મદેવ અને કુંતી મહારાજને બને ખબર હતી આખી જિંદગી કે કૃષ્ણ છે ભગવાન છે. આખી જિંદગી જપ કરે, નામ કરે, તો મૃત્યુ સમય યાદ આવે. આને કહેવાય આદર્શ મૃત્યુ. એટલે 12 મહાજનો છે એમાંના એક મહાજન પણ છે ભીષ્મદેવ. બરાબર, આવા જ એક મહાન ભક્ત છે એ કુંતી માતા છે. બરાબર, શ્રીમદ ભાગવતમ ની અંદર તમે પેલા સ્કંદનો 8મો અધ્યાયમાં વાંચો, એમાં 18મા શ્લોકથી ચાલુ થાય કુંતી મહારાણીની સ્તુતિ. ખૂબ સુંદર સ્તુતિ છે, ખૂબ. નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમઃ પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંધ્રયે. સુંદર સ્તુતિ કરે, સુંદર સ્તુતિ કરે. એમાં આગળનો જે 26મો શ્લોક આવે છે તેમાં તો કુંતી મહારાણી બહુ ક્લિયરલી કહે છે કે બહુ મોટું ખાનદાન હોય, ખૂબ જ વૈભવ હોય અને ખૂબ ઊંચું એજ્યુકેશન હોય, ખૂબ સુંદરતા હોય, તો એ ભગવાન તમારી સમીપ પહોંચવા માટે આ બધી વસ્તુ બાધા થાય છે. બરાબર, ભગવાન તમે કોના માટે સુલભ છો? કુંતી મહારાણી કહે છે કે જે અકિંચન છે એના માટે તમે ખૂબ સુલભ. અકિંચન એટલે જે ગરીબ છે, જે દરિદ્ર છે ને, બરાબર, એના માટે ભગવાન છે એ સુલભ છે. બધો સુખ કહેવાય, સુખ અને વૈભવ હોય ને એ આપણે જોયું ને ઓલામાં આવી જાય, માયા અફત જ્ઞાન. જોયું તું કયા માણસો ભગવાનને શરણે નથી જતા, એમાં આવી જાય. પણ પૂર્વજન્મોની સુકૃતિઓ હોય તો ભગવાન કહે છે કે દેવી ચેતના પ્રગટ થાય. ઘણા કહેવાય હાઈફાઈ ફેમિલીમાં જન્મ થઈને ભક્ત બની જાય, પણ એ પૂર્વજન્મની દેવી ચેતના પ્રગટ થાય તો. બાકી વૈભવ, ખાનદાન, ઊંચું કુળ એ ઘણી વખત ભગવાનની સમીપ જવામાં
નડતર રૂપ થતું હોય છે. તો આવું જે મૃત્યુ, કુંતી મહારાણી તો ત્યાં સુધી કે છે કે ભગવાન મને બધી ખબર છે કે મારા દીકરાઓનું રક્ષણ પણ તમે જ દરેક વખતે કરેલું છે. વર્ણાવ્રતમાં કે મને કહેવાય કે ભીમને ઝેર પીવડાવી દીધું તો બધી જગ્યાએ તમે હાજર હતા, મને ખબર છે. તો આ બધા દુઃખ મને અમને પાછા આપી દો. કુંતી મહારાણી કે છે ભાગવતમાં કે આ બધા દુઃખ મને પાછા આપો, તો જ અમને તમારા દર્શન થશે અને તો જ અમે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી શકીશું. બરાબર. આવા જે ભગવાનના જે શાશ્વત ભક્ત છે કુંતી મહારાણી છે. બરાબર. હવે આપણે એ તો જોઈ લીધું, ભગવાને કહી દીધું 8.5 કે જે મારું સ્મરણ કરશે એ મને પામશે. પણ હવે જે ખરેખર ભગવાનનું જે સ્મરણ નથી કરતા, ભગવાન કહે છે કે જે મારું સ્મરણ નહીં કરે એની ગતિ શું થાય છે? તો કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતી કોન્તે સદા તદ્ભાવ ભાવિત. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરશે. યાદ રાખવાનું કે જે ભાવનું સ્મરણ આપણે કરીશું મૃત્યુ સમયે ઘણું બધું યાદ કરવાનું છે. હમણાં મેં કીધું એમ પ્રોપર્ટી, એલઆઈસી, સંતાનો, બેંક બેલેન્સ, પત્ની, સગાવાલા, બરાબર, કંપની, ફેક્ટરી, ઘણું બધું યાદ કરવાનું છે. બરાબર. તો એક્ઝેક્ટલી શું યાદ કરવું જોઈએ એ આપણને આ 8મા અધ્યાય ખબર પડે. આપણને મૃત્યુ સમયે બહુ તરવાની ઈચ્છા થાય, ભગવાને આપણા માટે 84 લાખ મોડેલો બનાવીને આપેલા છે. કોઈક મોડેલ આપણને આપશે કે લે ભાઈ તું તૈરે રાખ, હવે સમુદ્રમાં જા, થાકી જઈશ તરી તરીને, એટલું તને તરવાનું આપું છું. બરાબર. એટલે યાદ રાખવું કે ખરેખર આપણે શું યાદ કરવું જોઈએ. આના ઉપરથી એક ઘટના અથવા એક ભાગવતમની આપણે ઘટના લીધી હતી, કોને યાદ આવે છે કે ભાઈ જે ભાવનું સ્મરણ કરે છે એ ભાવને એ પામે છે પછી બીજા જન્મમાં. જે ભગવાન કહે છે ભાગવતમમાં હરે બધા કૃષ્ણ હરે કૃષ્ણ ભરત રાજા જળ ભરત જળ ભરત રાજા બધાને યાદ છે. એક્ઝેક્ટલી. યસ યસ, જળ ભરત રાજા જે ભાવને યાદ કરે છે એ ભાવને એ પામે છે. બરાબર. તમે જો આ હરે ફોટો જો. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. 5 મિનિટ 2 મિનિટ ડિસ્ટર્બ કરી શકું? બોલો ને માતાજી. શું જે પ્રમાણે તમે આજે મૃત્યુની વાત કરી રહ્યા છો કે ભગવાનને આપણે યાદ કરવા જોઈએ વગેરે, તો એનો સાક્ષાત કિસ્સો મારા પોતાના જ ઘરમાં બનેલો છે. તો અગર તમે આજ્ઞા આપો તો રજૂ કરી શકું? કઈ વાંધો શોર્ટમાં લઈ લો માતાજી, એટલે આપણે શું ચેપ્ટર હા, ડાયવર્ટ ના થાય, અથવા તો ચેપ્ટરના હા, અંતે સર. લઈએ તો બધા ડાયવર્ટેડ ના થઈ જાય, તમને વાંધો ના હોય. હા, એમ કરીએ. એવું કરીએ ચેપ્ટરના અંતે હા, તમને હા. 2 શાંતિથી દિવસ સાંભળીએ, પહેલા તમને બી વાંધો ના હોય. હા, સારું આપણે એમ કરીએ. ઓકે, તમને શાંતિથી સાંભળીએ. એટલે શું છે, સમય મર્યાદામાં ચેપ્ટર પણ પૂરું થઈ જાય અને જી, બીજા જી. લોકોને કદાચ લીવ કરવું હોય ને તો લીવ પણ કરી શકે. યસ. ઓકે. માતાજી, થેન્ક યુ. તો તમારી સામે એક સુંદર મજાનો ફોટો છે. એ ભરત રાજા છેલ્લે કહેવાય ને હરણને યાદ કરે છે, બીજો જન્મ હરણ થાય છે. ભગવાન બધા બરાબર ખૂબ દયાળુ છે. કૃષ્ણજી ખૂબ દયાળુ છે. તમે જેવી ઈચ્છા કરો છો, તમે સ્વતંત્ર છો. તમે ઈચ્છા કરો છો, ભગવાન કે હું ફેસિલિટેટ કરું છું. બરાબર. આપણે ઘટના આખી જોઈ હતી ને, હું અત્યારે ડિટેલમાં નથી લેતો, તમને બધાને ખબર છે. કોઈને આ ઘટના શોર્ટમાં કેવી હોય તો કહી શકે છે, કોઈને યાદ હોય અને આ ઘટનાના શોર્ટમાં કેવી હોય તો હેન્ડ રેઝ કરવો જોઈએ. શોર્ટમાં અમરીશ પટેલ પ્રભુ, તમે કહેશો? હરે કૃષ્ણ. દીપ્તિ માતાજીનો હેન્ડરાઇઝ છે, એમને કેજો કહેજો ને. અચ્છા, યસ ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો શોર્ટમાં બોલો. ફરીથી એક બધાને રિવિઝન થઈ જાય નાનું, એટલા માટે. હરે કૃષ્ણ. ભરત રાજા છે ને એ આખા પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ હોય છે અને વાનપ્રસ્થાશ્રમમાં એ ઘર મૂકી અને બધું છોડી સંન્યાસ ગ્રહણ કરી લે ને જંગલમાં જતા રહીએ તપ કરવા માટે. પણ અમુક સમય એવું થાય કે ઘરણી હોય છે ને એ એમની આજુબાજુથી નીકળે છે અને એનો અવાજ સાંભળી અને એને બચાવવા જાય છે. પણ હરણી છે એની પાછળ કઈક જાનવર હોય જંગલી પડેલું હોય છે, એટલે પાણીમાં કૂદી જાય છે અને એમાં એની ગર્ભવતી હોય છે અને એની ડિલિવરી ત્યાં થઈ જાય છે અને એ એટલા ડરથી અને રક્તસ્રાવ થાય એટલે મરી જાય છે. પછી હરણનું બચ્ચું હોય એને ભરત રાજા ધીમે ધીમે મોટું કરે છે અને એમાં એને આસક્તિ થાય છે અને એક દિવસ એ ખોવાઈ જાય છે, ક્યાંક રમતું હોય, એનો તો એમ સ્વભાવ જ હોય. એટલે ભરત રાજા એને એમ વ્યથિત થઈને ગોતે છે ને એમાં એનો પ્રાણ જતા રહે છે ભરત રાજાના. હરણનું બચ્ચું તો જીવતું હોય છે. એટલે પછી એને
બર્થ થાય એમાં ભરત રાજા હરણ બને છે, પણ એ ભગવાન એટલા ભક્ત હોય એટલે ભગવાન એને એ બધું યાદ આપે છે, સ્મરણ એને બધું. એટલે એ કઈ બોલતું નથી હોતું, ક્યાંય રમતું ન હોય, બધા રમતા હોય તો હરણ એકલું એકલું બેઠું હોય. એટલે પછી એ જન્મ પૂરો થાય અને બીજો એનો ત્રીજો જન્મ થાય, એમાં એનું જળ ભરત નામ હોય છે. અને એ છે એકદમ આમ કઈ બોલે નહીં, ચાલે નહીં, એમાં એને આ બે જન્મનું યાદ હોય છે. અને બ્રાહ્મણ ના ઘરે થાય એટલે બધા એમ કે આ તો જળ ભરત જેવો છે, એમ કઈ બોલતો નથી, કઈ ચાલતો નથી, કઈ ને પોતા મનમાં ભગવાનનું સ્મરણ કરતા હોય છે. પછી એક વખત રાજાની પાલખી ઉપાડવાની હોય છે, તો એમ કે એકદમ હટ્ટાકટ્ટા માણસની જરૂર હોય એટલે એના બધા જે સિપાઈ હોય એને લઈ આવે છે. ને આ ભરત રાજા રહ્યા એ પાલખી ઉપાડીને જાય છે, પણ એમ એટલું ધ્યાન રાખે કે કીડીએ એના પગ નીચે આવવી ન જોઈએ, એમ કે મરવી ન જોઈએ. તો એમ ડાન્સ કરતા એમ કૂદતા કૂદતા ચાલતા હોય એટલે રાજા ગુસ્સે ભરાય કે આવો કોણ મારી પાલખી ઉપાડે છે, એ મને આટલા બધા હળદા લાગે છે. એટલે એને કેટલું બધું ખીજાય છે, ગુસ્સો કરે છે, કેટલું ન કહેવાના વેણ કે છે. એટલે ત્યારે ભરત રાજા છે એ એમને જ્ઞાન આપે છે રાજાને, અને રાજા એની શિષ્ય બની જાય છે. એ બધું એનું જે હોય રાજપાટ બધું છોડી દે છે, અને ભરત રાજાનો પછી ઈ બર્થમાં ઉદ્ધાર થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ સો મચ. તો કહેવાનો મતલબ ભગવાન ખૂબ દયાળુ છે, હરણમાં આસક્તિ થાય છે, ભગવાન હરણનો બર્થ આપે છે, પણ એની ખૂબ ભક્તિના કારણે ભગવાન જે 6થા ચેપ્ટરમાં કહે છે એ પણ એની જે ભગવાન જે કહે છે એ ફૂલફિલ કરે છે. ભગવાન કહે છે કે ભાઈ ભક્તિ અધૂરી રહે તો હું ઊંચા કુળમાં જન્મ આપું છું. આપણે જોયું બે કન્ડિશન ભગવાન કેવું, સદાચારી કુળમાં અને ગર્ભ શ્રીમંતમાં, બરાબર. પણ ભરત રાજાની ભક્તિ ખૂબ એડવાન્સ હતી, આપણે જોયું હતું. એડવાન્સ ભક્તો હોય તો એનો જન્મ સીધો આચાર્ય કુળમાં, સદાચારી કુળમાં, જે આચાર્યો છે, વૈષ્ણવો છે, મહાન વૈષ્ણવો છે, એમના ઘરે જન્મ થાય. તો તરત એનો નેક્સ્ટ બર્થ છે એ કહેવાય એકદમ પાયસ ફેમિલી, બ્રાહ્મણ કુટુંબમાં થાય છે. એટલે ભગવાન બંને કન્ડિશન પૂરી કરે. ભગવાન પોતે કે એ પણ ફૂલફિલ કરી દે છે, અને જે જીવ જે ઈચ્છા કરે છે ભગવાન એ પણ ફૂલફિલ કરે છે. ભગવાન છે એ દરેક જીવની જે સ્વતંત્રતામાં દખલગીરી નથી કરતા, કહેવાનો મતલબ એ છે. પછી હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું રૂપે મારું ધ્યાન કરે છે ને, નિશ્ચિતપણે મને પામે છે. આની પહેલાનો એક 8.7 શ્લોક છે ને, એમાં ભગવાન એવું સમજાવે કે તસ્માત સર્વેસુ કાલેસુ મામ અનુસ્મર એન્ડ યુદ્ધ ચ, એમ ભગવાન કહે છે. તસ્માત સર્વેસુ કાલેસુ, કે તું દરેક સમયે મામ એટલે કે મારું સ્મરણ કર, અને અનુસ્મરમ એટલે મને યાદ કર, અને યુદ્ધ કર. અને આગળના શ્લોકમાં કહે છે, એકચ્યુઅલી એમાં સ્લાઇડમાં નથી, બરાબર. તો ભગવાન સોલ્યુશન આપે છે, બરાબર, કે ભાઈ તું સતત મારું રટણ કર, અથવા મને કેન્દ્રમાં રાખી અને તું તારા બધા કામ કર, અને હું કહું છું એટલે તું યુદ્ધ પણ કર, બરાબર. એટલે ભગવાન ફરીથી કહે છે કે કંઈ છોડવાનું નથી. સેમ વે આપણે પણ કંઈ છોડવાનું નથી. ગૃહિણીઓએ એમનું ઘરકામ કરવાનું છે, આપણે બધા આપણી જોબ કરવાની છે. 6થા ચેપ્ટરમાં આપણે જોયું હતું કે જે યોગ રુરુક્ષુ છે એના માટે કર્મ છે એ સાધન છે. આપણા બધા માટે અત્યારે આપણે યોગ રુરુક્ષુ છીએ, શરૂઆત પાપા પગલી કરીએ છીએ, તો આપણા માટે કર્મ છે, સાધન છે, બરાબર. એટલે આપણે આપણું કામ છોડવાનું નથી, પણ કામ કરવાની જે આપણી ભાવના છે ને એ બદલવાની છે. દરેક કામને કૃષ્ણજી સાથે જોડવાનું છે. દરેક કર્મોના ફળ પ્રત્યે આપણે આસક્તિ નથી રાખવાની, અને જે કંઈ આપણે કમાઈએ છીએ એમાંથી થોડું ફળ આપણે કૃષ્ણજી માટે કેમ અર્પણ ના કરી શકીએ. ખૂબ કમાઈએ છીએ આપણે બધા, બરાબર. ઓછું કમાતા હોય તો ઓછું ફળ થોડું અર્પણ કરી. કારણ કે ભગવાન કહે છે કે આ ભૌતિક જગતમાં જો તમારે સુખેથી રહેવું હોય ને તો યજ્ઞના ફળ તમારે અર્પણ કરવા પડશે, દેવી દેવતાઓને અર્પણ કરવા પડશે. પણ આપણે તો ડાયરેક્ટ પીએમ સાથે આપણો સંબંધ છે, ડાયરેક્ટ કૃષ્ણજીને આપણે ઓળખીએ છીએ, તો શું કામ આપણે ડાયરેક્ટ એમને અર્પણ ના કરીએ. ભગવાન કહે છે કે જેનું જે પોતાના મનને, બરાબર, હવે ભગવાનમાં મન કઈ રીતના લગાડવું, તો એકદમ ઈઝી ટેકનિક છે. જપ કરીએ, ભોગ લગાડીએ, મંગળા આરતી કરીએ, બરાબર, મન લાગી જાય આપણું ભગવાનમાં. પછી ભગવાનમાં બુદ્ધિ કઈ રીતના લગાડવી, બરાબર. મન બુદ્ધિ અને ઇન્દ્રિય આગળ પણ આવશે. મન બુદ્ધિ અને ઇન્દ્રિય, તો બુદ્ધિ કેમ લગાડવી? ઘણા બધા એમ કે ઘણા બધા કામ છે, બુદ્ધિ ઘણી બધી જગ્યાએ લગાડવાની હોય, ઓફિસમાં, સ્ટડીમાં, ભણવામાં. ઇટ્સ ઓકે, બધું બરાબર છે, પણ થોડો સમય આપણી પાસે 24 કલાક હોય તો એમાંથી સવારનો 1-1.5 કલાક ભગવાન માટે ના કાઢીએ. એકચ્યુઅલી આપણા માટે જ ઇનડાયરેક્ટલી કાઢીએ છીએ, બરાબર, કે તો જ આપણે આમાંથી છૂટી શકીશું. તો મોર્નિંગનો સમય 1-1.5 કલાક, 2 કલાકનો આપણે કાઢીએ અને આપણે સાધના કરીએ, જોબ કરીએ, બરાબર. પછી કામ આપણું જે કંઈ કામ કરતા કરતા કહેવાય કૃષ્ણજીનું ચિંતન કરતા રહીએ, બરાબર. તો તમે બધા ભગવદ્ ગીતા વાંચો છો, ક્લાસ એટેન્ડ કરો છો, ક્વિઝ ભરો છો, તો ભગવાન આગળ આપણને
18મા અધ્યાયના 70મા શ્લોકમાં ભગવાન ક્લિયરલી કહે છે કે જે મનુષ્ય બરાબર અર્જુનને કહે છે કે અર્જુન હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા બંનેનો આ જે સંવાદ છે, આપણા બંનેનું આ જે કઈ વાતો ચાલી રહી છે એનું આસ્વાદન કરશે, એનું અધ્યયન કરશે ને, એ મારી બુદ્ધિથી પૂજા કરી રહ્યા છે. મતલબ તમે બધા 18 દિવસથી મતલબ અત્યારે તમારો 8મો દિવસ છે તો તમે બધા 8 દિવસથી શું કરી રહ્યા છો? રોજ 1.5 કલાક તમે ભગવાનની બુદ્ધિથી પૂજા કરો છો. બરાબર, સૌથી મોટી પૂજા છે બુદ્ધિથી પૂજા કરવી. કારણ કે કૃષ્ણને જાણવું, કૃષ્ણના શરણમાં જવું એ આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. બાકી બધી તમે ઘણી બધી પૂજા પાઠ ઘરે કરતા હશો, એ કન્ટિન્યુ રાખો, ચાલુ રાખો, પણ તમારો ખરેખર ઉદ્દેશ્ય છે એ ફલિત ત્યારે થશે કે જ્યારે તમે કૃષ્ણજીના શરણોમાં જાઓ. બરાબર, કૃષ્ણજીના શરણોમાં જાઓ. બરાબર, તો ગમે એમ કરીને ભક્તિનો ઠાકોરજી તો કહે છે કે ભાઈ ગમે એમ કરીને સવારે 16 માળા કરવી જોઈએ, ગમે એમ કરીને. બરાબર, પણ હું તમને 16 માળાનું નથી કહેતો. તમે બધા લેવલ 1 માં છો, તમે 1 માળા કરો, રોજ 1 માળા કરો. અમારી સાથે અમે તો ક્લાસમાં પણ કરીએ છીએ, ઘણા બધા લીવ લઈ લે છે, ઘણા બધા જતા રહે છે. બરાબર, તમને બધાને વિનંતી કરું 1 માળા કરો. બરાબર, ધીમે ધીમે તમે જપ કરતા જાઓ, પછી તમે તમારા જીવનમાં પરિવર્તન જોવો, પછી તમે જાતે કહેશો કે એક્ઝેક્ટલી શું પરિવર્તન થાય છે. બરાબર, ઘણા બધાને એમ થાય ભગવાનમાં મન કેમ લગાડવું, મન તો કંટ્રોલ નથી થતું. ઇટ્સ ઓકે, મન કંટ્રોલ ના થાય. અર્જુને આપણને કીધું કે ભાઈ મારા માટે બહુ અઘરું છે, તો આપણા માટે અઘરું છે. પછી ભગવાને આપણને એનો રસ્તો પણ કીધો. બરાબર, શું કીધું તું આપણને કે ભાઈ અભ્યાસેન તું કોન્તે વૈરાગ્યેન ચ ગૃહ્યતે, કે ભાઈ તું અભ્યાસ કરીશ. શેનો અભ્યાસ કરવાનો? જપ કરીશું, ભોગ લગાડીશું. તો એ ધીમે ધીમે ભગવાન કહે છે કે તું અભ્યાસ કરીશ ને તારું મન મારામાં લાગશે. બરાબર, અને વૈરાગ્ય એટલે ડોન્ટ, કે જે આપણે નથી કરવાનું. 4 બેઝિક રૂલ્સ છે, મેં સમજાવ્યા હતા. આપણે ધીમે ધીમે આપણું વૈરાગ્ય લેતા જાય, જે નથી કરવાની વસ્તુ બંધ કરતા જાય, કહેવાનો મતલબ છે એ વૈરાગ્ય છે. વૈરાગ્ય એટલે આ સંસાર છોડીને જવું. હરે કૃષ્ણ, મ્યુટ કરજો બેકગ્રાઉન્ડ નોઈસ. હરે કૃષ્ણ. તો વૈરાગ્ય એટલે એનો મતલબ એવો બિલકુલ નથી. શ્રી રૂપ ગોસ્વામીજી લખે છે ભક્તિ રસામૃત સિદ્ધુમાં કે વૈરાગ્ય એ નથી, સંન્યાસ એ નથી કે તમે બધું ભૌતિક વસ્તુને છોડી દો છો અને ગુફામાં જતા રહે છો. એ સાચો સંન્યાસ નથી. સાચો સંન્યાસ એ છે કે તમે ભૌતિક વસ્તુને છોડો છો અને જે કૃષ્ણનું જે છે એને કૃષ્ણના સેવામાં લગાડો છો. તમારી પાસે જે છે એ કૃષ્ણની સેવામાં લગાડો, એ સાચો સંન્યાસ છે. એવું નહીં બધું છોડી દીધું એટલે સંન્યાસ નહીં. તમારો પાસે જે કંઈ છે, તમારી પાસે સમય છે, સંપત્તિ છે, દ્રવ્ય છે, ગમે વોટેવર, એ બધું કૃષ્ણમાં લગાડો ને, એ સાચો સંન્યાસ છે. કારણ કે એ બધું ભગવાનની માલિકીનું છે. તમે ત્યાગ શું કરી શકવાના? હું ને તમે, આપણું કઈ છે જ નહીં, તો આપણે ત્યાગ ક્યાંથી કરવાના છે? બધું માલિકી તો કૃષ્ણનું છે. આગળ આપણે જોયું 7મા ચેપ્ટરમાં, બરાબર છે, કે ભગવાનની પરાશક્તિ અપરાશક્તિ બધું એની અંદર આવી ગયું. આ 2 વસ્તુમાં પરાશક્તિ અને અપરાશક્તિ બધું જ આવી ગયું. તો એ ભગવાન તો એવું કહે છે કે મારી શક્તિ છે, તો આપણું તો આમાં કઈ છે નહીં. ત્યાગ કરવાનો કોઈ અર્થ રહેતો નથી. મતલબ જે કઈ છે એ કૃષ્ણજીની સેવામાં લગાડીએ ને, એ સાચો ત્યાગ છે. બાકી તો મન ભગવાનમાં ઝડપથી નહીં લાગે. શું કામ લાગે? બરાબર, શું કામ લાગશે? શું કામ નહીં લાગે? કારણ કે આપણે 25, 30 વર્ષ, 22 વર્ષ તો ભણવામાં કાઢેલા, જે ભૌતિક જગતનું જે જ્ઞાન લેવામાં કાઢેલા, તમે ને મેં બધા એ. બરાબર, પછીનો સમય ધન કવામાં આપણે કાઢેલો, પૈસા પૈસા પૈસા. બાકીનો સમાજ માટે આપણે થોડો સમય કાઢેલો છે. અને બીજું અનંત જન્મોના પાપ કર્મો અને અથવા બીજા કોઈ કર્મ, સકામ કર્મોની છાપ આપણા મગજમાં છે, તો એ જલ્દીથી ઘસાવાની નથી ને બધું. તો ઇટ્સ ઓલ રાઈટ, એ બધું ચાલુ રાખો. બરાબર, આ બધું જે છે એ આ જન્મનું છે. જે કઈ ભૌતિક જ્ઞાન આપણે લઈએ છીએ ઇટ્સ આ જન્મ પૂરતું છે. પણ કૃષ્ણજી સાથેનો જે આપણો સંબંધ છે એ શાશ્વત છે. બરાબર, અભ્યાસ કરીશું એટલે તરત જ એ સંબંધ છે એ બંધાઈ જશે. પ્રભુપાદજી બુકમાં ખૂબ સુંદર લખે છે, તમે વાંચો, ડિટેલમાં ખ્યાલ આવે. પ્રભુપાદજી લખે છે કે બાળક છે એ શરૂઆતમાં ચાલે તો કહેવાય કે પડી જાય, પછી ચાલે પડી જાય, એમ કરતા કરતા ચાલતા શીખી જાય. શું કામ? એ બાળકની પ્રકૃતિ છે. બરાબર, પક્ષીને ઉડતા કોણ શીખડાવે છે? બરાબર, એકાદ વાર ઉડે ને કદાચ પડે ને પછી ઉડતા શીખી જાય. બરાબર, સેમ વે જીવ છે એ કૃષ્ણનો દાસ છે. કૃષ્ણજીના આપણે દાસ છીએ, એ પૂર્ણ છે, આપણે એના અંશ છીએ. તો આપણે એમના સાથેનો આપણો સંબંધ છે એ શાશ્વત છે. બરાબર, ફોરેનરો કેમ બધા કૃષ્ણ ભાવનામૃતમાં ડૂબી ગયા? કે જેના દાદા પરદાદાઓમાં કોઈ કૃષ્ણનું નામ નહોતું સાંભળ્યું, એવા બધા માણસો ભોગ વિલાસમાં, દાદા પરદાદાઓ ફોરેનર્સના જે બધા, બરાબર, એ બધા ભોગ વિલાસમાં લેપાયેલા હતા. છતાં એના હૃદયમાં કૃષ્ણ પ્રેમ કઈ રીતના પ્રગટ થઈ ગયો? આપણા બધા ઘણા ક્રિશ્ચન ધર્મ કેવા અંગીકાર કરે છે, પણ મોટા ભાગે ભોગ વિલાસ માટે, કે અહીંયા બધા રૂલ્સ રેગ્યુલેશન છે ને ત્યાં કઈ રેગ્યુલેશન નથી. મદિરા પીવો, પાપ કર્મ કરો, પછી રવિવારે જાઓ ચર્ચમાં. એકચ્યુઅલી એની પાછળ ખૂબ ઊંધું એ લોકોનો ઊંચો ધ્યેય હતો
પણ અત્યારે તો કેવું છે કે એમાં એક કન્ફેશન બોક્સ હોય, રવિવારે ચર્ચમાં જાઓ અને સોમથી શનિમાં જે કઈ પાપ કર્યા હોય ત્યાં જઈને કહી દેવાનું, ભાઈ આ પાપ થઈ ગયા હતા અને મારી ભૂલ થઈ ગઈ, સોમવારથી નવા પાપ તમે ચાલુ કરી દો. તો પ્રભુપાદ સુંદર સમજાવે છે. એકચ્યુઅલી એનો કન્સેપ્ટ એવો નહોતો. એનો કન્સેપ્ટ એવો હતો કે મારાથી પાપ થઈ ગયા, એ મારી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ, હવે ભવિષ્યમાં પાપ નહીં કરું. એ સાચું કન્ફેશન છે. પણ એને કહેવાય તોડી મટોડીને એ બધા અત્યારે એ રીતના કરે છે. એટલે આપણા ઘણા બધા અંગીકાર કરે છે, બરાબર. પણ ફોરેનરો આપણો ધર્મનો અંગીકાર કરે ને આખું જીવન ચેન્જ કરે. આપણા બધા તો કહેવાય કે ચેન્જીસ કરે, એમાં જીવનમાં કઈ ચેન્જીસ નથી કરતા. ઉલટાનું માંસ મદિરા કહેવાય ને બધું ન ચાલુ કરવાનું ચાલુ કરે છે. અને એ લોકો જે ભોગમાં હતા એમાંથી બહાર નીકળીને સનાતન ધર્મમાં આવે. તમે જોવો સામે, બરાબર, શિખા રાખવી, મુંડન કરાવી દેવું, ધોતી કુર્તો પહેરવો એ નાની વાત નથી. કારણ કે આ કૃષ્ણનો પ્રેમ છે. પ્રેમ હોય ને તો આ બધું થાય. એટલે એ બધા તમે જો, કારણ કે એ પ્રેમ શાશ્વત છે. કહેવાય ને ઓલી અગ્નિ હોય એના ઉપર ધુમાડો હોય, તમે થોડુંક આમ ફૂંક મારો ને ભફ કરતો અગ્નિ પ્રગટે. શું કામ? કારણ કે ઓલરેડી એમાં અગ્નિ છે. તો સેમ વે દરેક જીવ, દરેક મનુષ્ય, બરાબર, દરેક જીવના હૃદયમાં કૃષ્ણજી પ્રત્યેનો પ્રેમ છે. સુષુપ્ત અવસ્થામાં છે. થોડુંક એક ખાલી ફૂંકણીની જરૂર છે. કોઈક એક વ્યવસ્થિત ફૂંક મારી દે ને, ભફ કરતો પ્રેમ છે કૃષ્ણજી પ્રત્યેનો પ્રગટ થાય અને તરત જ ખ્યાલ આવી જાય કે નહીં, મારો સાચા મિત્ર તો કૃષ્ણ છે. સાચો પ્રેમ છે એ ભગવાનનો પ્રેમ છે, બરાબર. એટલે ફોરેનરો છે, જે વિદેશીઓ છે, આખું જીવન સમર્પિત કરી દે છે. તમે માયાપુર જાઓ અને માયાપુરના ગુરુકુળમાં તમે એકવાર આટો મારો, તમને ખ્યાલ આવે કે બધા ફોરેનરના બાળકો છે. અહીં જે માયાપુર ગયા છે યાત્રામાં, ખ્યાલ આવશે ફોરેનરના બાળકો નાના નાના, બધા ઇંગ્લિશ બોલે પણ છતાં વેદોના મંત્રો બોલે, ભગવદ્ ગીતાના શ્લોકો બોલે, ફટ ફટ ફટ. કઈ રીતના? ક્યાંથી કૃષ્ણ એના એ બધાના હૃદયમાં ક્યાંથી કૃષ્ણ પ્રેમ આવ્યું? કારણ કે ઓલરેડી છે જ એના હૃદયમાં કૃષ્ણ પ્રેમ. તો કહેવાનો મતલબ આ જે કૃષ્ણ ભાવનામૃતની પ્રોસેસ છે એ વોશિંગ પ્રોસેસ છે. થોડી ધીમે ધીમે વોશિંગ થાય. એક ઓલી કાચની બોટલ હોય અને એમાં કહેવાય સાય હોય, એમાં સહી, બરાબર ને, આપણે જે બોલપેન ની અંદર જે સહી હોય એ ઢોળાઈ ગઈ હોય, તો આપણે એને સાફ કરીએ તો પેલા પાણી નાખીએ તો આખો બ્લુ કલરનું જ નીકળે. પછી એમ કરતા હલાવતા હલાવતા તો થોડું બ્લુ, આછું બ્લુ, આછું બ્લુ, આછું બ્લુ, એમ કરતા કરતા એ જે બોટલ ક્લીન થઈ જાય. તો સેમ વે કૃષ્ણ ભાવનામૃત છે એ વોશિંગ પ્રોસેસ છે. 1 માળા કરો, 2 માળા કરો, 3 માળા કરો, 4 માળા કરો, એમ કરતા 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 જે કલ્મશો છે ને એ ધીમે ધીમે નીકળતા જશે. છેલ્લે કૃષ્ણ પ્રેમ છે એ પ્રગટ થઈ જશે. તો ખૂબ સુંદર ઘટના છે. અજામિલની સ્ટોરી છે, ભાગવતમની અંદર આવે છે. 6ઠા સ્કંદનો 1લો અધ્યાય. યસ, 6ઠા સ્કંદનો 1લો અધ્યાય અજામિલની સ્ટોરી આવે છે કે અંતકાલે ચમામ, એવા આપણે જે શ્લોક જોયો ને, તો અજામિલ વૈદિક સમયની આ ઘટના છે કે એક બ્રાહ્મણ કુટુંબમાં એનો જન્મ થાય છે. એકદમ પવિત્ર ફેમિલી છે આખું. અને જે કઈ એનું જે કઈ ઘર ચાલે એ કેવું કર્મકાંડથી એનું ઘરમાં એનું ઘર પૂજા પાઠથી બધું ચાલે. એ સમયે તો બધું દાન દક્ષિણા બધું આપતા ને, અત્યારે આપે છે પણ બહુ ઓછું થઈ ગયું. એટલે બ્રાહ્મણો મોટા ભાગે બિઝનેસમાં આવી ગયા હવે, બરાબર. તો સેવાથી એનું જીવન ચાલે. એક સમય જંગલમાં જાય છે ફૂલ લેવા માટે. એ સમયે તો ફૂલ વાળા ડિલિવરી તો આપતા નહોતા કે રેડીમેડ હાર બનાવીને ચડાવી દો. અત્યારે તો બધા શું કરે, ઘરે હાર ચડાવે પણ રેડીમેડ આપી જાય, લઈને ભગવાનને ચડાવી દે. ખરેખર એમાં કોઈ ભાવ ના હોય. ફૂલ મંગાવવાના, બનાવવાનો હાર. ઇસ્કોનના દરેક મંદિરમાં જાઓ, બધા ભક્તો જાતે જ હાર બનાવે. શું કામ? ભગવાન સાથે તમે કનેક્ટ થઈ શકો, બરાબર. તો ત્યાં જંગલમાં ફૂલ લેવા જાય છે અને તેને અવાજ સંભળાય છે. તો કુતૂહલ વશ એ જોવા જાય છે કે શું અવાજ છે, શેનો અવાજ છે. તો જોવે છે તો એક વેશ્યા, એક ગણિકા અને એક શુદ્ર પુરુષ જે છે, નીચ કોટીનો પુરુષ છે, એ બંને કહેવાય ને નશામાં, ધૂત મદિરા પાનના નશામાં વ્યસ્ત હતા અને બિલકુલ બેશરમ બનીને કહેવાય ક્રિયાકલાપો બધા કરી રહ્યા હતા. અને હસવાનો અવાજ ને એવું બધું આવી રહ્યું. તો અજામિલે જોયું ને તરત એને થઈ ગયું નહીં, અહીંથી આપણે દૂર જતા રહીએ. એટલે કે મારી કે દ્રષ્ટિ એમાં જશે ને મારું મન લાગી જશે, ફસાઈ જઈશું. એને થોડો ખ્યાલ આવી ગયો. આપણે બીજા અધ્યાયનો 62 અને 63મો શ્લોક જોયો હતો, બરાબર, કે માણસનું પતન કેમ થાય. ધ્યાય તો વિષયાન પુંસ, બરાબર, સંગસ્તેષુ ઉપજાયતે, બરાબર. તો પેલા તો દૂર જતો રહે છે, પછી અમુક કહેવાય ને પૂર્વ કર્મના બીજ હોય ને અમુક જૂની વૃત્તિના કારણે થાય છે કે જોવામાં શું ખોટું, હાલ ને ભાઈ જોવા તો દે, એમ કરીને જોવા જાય છે ને પછી ફસાઈ જાય છે. એકદમ સુંદર ઓલી જે વેશ્યા હોય છે એને જોવે છે અને ફસાઈ જાય છે. ભાઈ પછી એને વિચાર આવે છે કે ભાઈ આ શુદ્ર પુરુષ એને ભોગવવાને લાયક નથી, આ તો કહેવાય મારે ભોગવવી જોઈએ. પછી ઘરે જાય છે. પછી ધ્યાય તો વિષયાન પુંસ થાય છે. ધ્યાય તો વિષયાન પુંસ એટલે વિષયોને સતત ચિંતન કરવું. હવે અહીંથી એનું પતનની સીડી ચાલુ થઈ ગઈ. ભગવાને કીધું તો એમ બીજા અધ્યાયનો, બરાબર, 62-63માં શ્લોકની જે કડી છે અહીંથી ચાલુ થઈ ગઈ, બરાબર. ચિંતન ચાલુ થઈ ગયું. ઘરે જાય, પત્નીને પૂછે છે કે, બરાબર, પત્ની પૂછે છે કે શું થયું,
તો કે પછી એમ કે છે કે તારે બહુ કામ રહે છે, તો મને એવું લાગે છે કે તારે કામવાળી હોય તો સારું. પત્ની કે ના ના, મને તો તમારી સેવા કરવી ગમે છે, મારે કોઈ કામવાળીની જરૂર નથી. બરાબર. પણ અજામિલ કે છે ના ના, કામવાળીની તારે જરૂર છે. હકીકતે પેટમાં એને પાપ હતું કે ઓલીને લઈ આવી એમ. પછી અજામિલ છે એ તો જંગલમાં આવી જાય છે અને ઓલી વેશ્યાને કે છે ચાલ મારી સાથે. ઓલી વેશ્યા છે એ હસે છે કે ભાઈ તારું બેકગ્રાઉન્ડ જો, તું બ્રાહ્મણ છું અને હું વેશ્યા છું, મારે તો રોજ કહેવાય ને કે 100 સોના મહોરો જોઈએ, પૈસા જોઈએ મારે તો, બરાબર, મદિરા જોઈએ, માંસ જોઈએ, તું બ્રાહ્મણ છું, આ બધું થશે? હવે આ તો ભાઈ પ્રેમમાં પાગલ. હાવ કે હું તો બધું કરીશ કે તું આવી જા, તારા માટે બધું કરીશ. અને આવે છે, ઘરના બધા સભ્યો ના પાડે છે, મા બાપ ખૂબ દુઃખી થાય છે, મા બાપ તો ઘર છોડીને જતા રહે છે, પત્ની સાથે ઝઘડો થાય છે, ખૂબ ક્રોધ થાય છે. જય તો વિષયાન પુરુષ સંઘર્ષ તે ઉપજાય તે સંગાત સંજાય તે કામ, એ કામ અને કામાત ક્રોધો બી જાય તે. હવે ક્રોધ ચાલુ થયો છે, ક્રોધ ખૂબ આવે છે, ઝઘડા થાય છે, પત્નીને ઘરમાંથી કાઢી મૂકે છે. બરાબર. અને પછી હવે તો રોજ 100 સોના મહોરો આપવાના. હવે બ્રાહ્મણના ઘરમાં ક્યાંથી હોય? એટલે ભાઈ કરે છે ચોરી, જુગાર, ખૂન ખરાબા સુધી પહોંચી જાય છે. બરાબર. અને ખૂબ ભોગ ભોગવે છે એમની સાથે. બરાબર. 80 વર્ષ સુધી. પછી 80 વર્ષે એક એનો 10મો પુત્ર થાય છે. અને સંત મહાત્માઓ આવે છે અને કહેવાય ને પૂર્વ જન્મના થોડાક ભક્તિના કર્મ હોય ને, એટલે કોઈક ગાઈડલાઈન આપવા માટે આવે. તો એ આવે છે અને સંતો એમ કે છે કે ભાઈ તમારો 10મો પુત્ર છે ને એનું તમે નામ નારાયણ રાખજો. અજામિલને કહે છે. પછી અજામિલનું નામ નારાયણ રાખે છે. પછી બાળકનો જન્મ થાય છે તો સવારથી રાત સુધી નારાયણ નારાયણ નારાયણ, મારો નારાયણ આવો, તે જમી લીધું કે નહીં, તે કહેવાય નાસ્તો કર્યો કે નહીં, ચલ આપણે ફરવા જઈએ, બરાબર, ક્યાં મારો નારાયણ રમે છે, ઉઠ્યો કે નહીં, નાયો કે નહીં, સતત નારાયણ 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 નારાયણ, મન બુદ્ધિ બધું નારાયણ. ખૂબ એક દિવસ એવું થાય કે ખૂબ બીમાર પડે છે. બરાબર. અજામિલ છે એ ખૂબ બીમાર પડે છે એક દિવસ. તો નારાયણ છે એ રમતા હોય છે, નાનું બાળક છે ત્યાં રમતું હોય ફળિયામાં, બોલાવે છે નારાયણ નારાયણ, ખૂબ ખાંસી ચડી જાય છે. અને પછી તો મૃત્યુ નજીક દેખાય છે. બાજુના ફોટામાં જો યમદૂતો આવે છે, વિકરાળ સ્વરૂપ વાળા 4 યમદૂતો આવે છે નારાયણને લેવા માટે. ચાલો હવે ભાઈ ટાઈમ થઈ ગયો તમારો. બરાબર. અને આ ખૂબ ડરી જાય છે અજામિલ અને બોલે છે નારાયણ નારાયણ. અને ત્યાં યમદૂતો પ્રગટ થાય છે. બાજુમાં જો આ બાજુ ઉપર મુકુટ છે, ચતુર્ભુજ સ્વરૂપ છે, અને યમદૂતો નારાયણના જે દૂતો છે, બરાબર, વિષ્ણુ દૂતો પ્રગટ થાય, સોરી વિષ્ણુ દૂતો, આ બાજુના યમદૂતો, આ બાજુના વિષ્ણુ દૂતો, એટલે નારાયણના દૂતો બધા આવે છે. એટલે યમદૂતો એમ કે છે કે તમે કોણ ભાઈ અમને રોકવા વાળા, કે આજ સુધી અમને કોઈ રોકી નથી શક્યું, તમે અમારા કામમાં દખલગીરી કરવા વાળા કોણ? હજી ઓળખી ના શક્યા. પછી નારાયણ દૂતો કે છે કે ભાઈ અમે નારાયણના દૂત છીએ. બરાબર. પછી ઓલા એમ લઈ ગયું નહીં આ કઈક પાવરફુલ લાગે છે, આને થોડુંક સમજાવવું પડશે. પછી યમદૂતો કે છે જો ભાઈ તમે આમાં દખલગીરી કરો છો, પણ આ અજામિલના ખૂબ મોટા પાપ છે. બેકગ્રાઉન્ડ નોઈસ આવે છે. તો આ કે આ અજામિલના ખૂબ પાપ છે, કે જો એને આ પાપ કર્યું છે, આ પાપ કર્યું છે, આખું એકાઉન્ટ બતાવે છે એને. પણ વિષ્ણુદૂતો શું કે છે? એ બધું કર્યું ને કે શૂન્ય છે. બોલો કે કેમ? તો કે અંતકાલે મારા ભગવાનનું નામ લીધું છે, નારાયણનું નામ લીધું છે, એટલે તમારો આમાં હક નથી, તમે બધા જવા દો. પછી યમદૂતો અને નારાયણ દૂતો વચ્ચે કહેવાય ને ખૂબ કહેવાય કે વાત થાય છે. બરાબર. અને તમે ભાગવતમમાં વાંચો તો એના કેટલાય અધ્યાયો સુધી એનું ચાલે છે. બરાબર. બંનેના સંવાદ. બરાબર. ખૂબ જ્ઞાન આપે છે વિષ્ણુદૂતો યમદૂતોને. યમદૂતો જાય છે છેલ્લે હારીને નિરાશ થઈને ક્યાં? યમરાજ પાસે. યમરાજને કહે છે કે ભાઈ તમે અમારાથી કંઈક છુપાવ્યું છે, તમારે અમને કેવું જોઈએ કે અમને કોઈક રોકવા વાળા છે. એટલે યમરાજ કે ભાઈ તમને કોણે રોક્યા? અરે એક હતા, એક બધા 4 હાથ વાળા હતા, અને અમને કહી દીધું તમે જવા દો, કે તમારા કાર્યક્ષેત્રમાં નથી. એટલે યમરાજ કે છે કે ઓકે, એ જે મરનાર છે એને છેલ્લે શું બોલ્યા હતા? તો કે નારાયણ નારાયણ બોલતા હતા. એટલે યમરાજજી હસે છે કે હા બરાબર છે, કે જે આવ્યા હતા ને એ વિષ્ણુદૂત હતા. એ કે તમે ખૂબ ભાગ્યશાળી છો કે તમને એમના દર્શન થયા છે. અને જે લોકો નારાયણનું સ્મરણ કરે છે, જે કૃષ્ણની ભક્તિ કરે છે ને, તે આપણા કાર્યક્ષેત્રમાં નથી, આપણે ત્યાં નહીં જવાનું, એ વિષ્ણુદૂતોનું કાર્યક્ષેત્ર આવે છે. એટલે તમે ત્યાં ખોટા જઈ ચડ્યા હતા. બરાબર. એટલે કહેવાનો મતલબ એ છે પછી વિષ્ણુદૂતો અને યમદૂતો બંને અંતર ધ્યાન થઈ જાય છે, જતા રહે છે. વિષ્ણુદૂતો અજામિલ જે અજામિલ છે એ વિષ્ણુદૂતો અને યમદૂતોની જે બંને વચ્ચેની જે ચર્ચા થાય છે ને, એમાંથી એને બધી ખબર પડી જાય છે કે ભાઈ આપણા કીધે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. બરાબર. પછી આ જતા રહે છે અને એ જે જીવ છે પાછો એમાં નાખી દે છે અજામિલના શરીરમાં. અને પછી અજામિલ સીધો જાય છે હરિદ્વાર, ભાગે છે અને ખૂબ જપ કરે છે, ખૂબ ધ્યાન લગાવે છે, અને જેની ભક્તિ અધૂરી રહી ને એ ભક્તિ ત્યાં પૂરી કરે છે. અને પછી એનો જે અંત સમય આવે છે ને ત્યારે જો વિષ્ણુદૂતો ફરીથી એને વિમાન લઈ
અને એને તેડવા આવે છે. એટલે કહેવાનો મતલબ છે અંતકાલે ચમામેવો, ભગવાનનું નામ આવે તો ભગવાનના વિષ્ણુ દૂતો આવે. અને કૃષ્ણ ભક્તિની સૌથી મોટી ગેરંટી એ છે કે તમે યમરાજના કાર્યક્ષેત્રથી દૂર જતા રહ્યો છો. ગરુડ પુરાણ તમે વાંચો, તમને ખૂબ એમાં ખ્યાલ આવી જાય કે ખરેખર જે આમાંથી આત્મા નીકળે પ્રોસેસ શું છે. તો એ જે ડર છે ને એ નીકળી જાય. એટલે ભગવાન કે છે ને ત્રાયતે મહતો ભયાત, બીજા અધ્યાયના 40મા શ્લોકમાં ભગવાન કે છે તમે મારી થોડી સેવા કરશો ને મહાન ભયમાંથી હું તમને બહાર કાઢી નાખીશ. એ જ આ મહાન ભય છે. બરાબર. તો અને ઘણા બધા છે ને આમાંથી ખોટી ઓલી લે પ્રેરણા કે અજામિલે છેલ્લે નામ લીધું હતું નારાયણનું, આખી જિંદગી ભોગ કર્યા ને આપણે પણ કરીએ. પણ એ તો અપવાદ છે, આપણાથી એવું થશે નહીં, એ અપવાદ છે. અને એને પણ પાછા હરિદ્વાર મોકલે છે. બરાબર. એટલે એ પ્રેરણા નહીં લે, આમાંથી નહીં લેવાની, ખોટી પ્રેરણા આપણે નહીં લેવાની, આપણે સતત જપ કરવાના. બરાબર. તો આપણે ભક્તિ સેવા ક્યારે શરૂ કરવી જોઈએ? બરાબર. તો શક્ય એટલી વહેલી, શક્ય એટલી વહેલી. ઘણા બધાના અત્યારે તો ઇન્સ્ટન્ટમાં હોય કે નહીં, અત્યારે તો બધું મોજ મજા કરી લે ને આપણે ગયડા થશું ત્યારે કરશું નહીં, પ્રેક્ટિસ કરવી પડશે. પ્રભુપાદ જો નાના એવા હતા, 5 વર્ષના હતા ત્યારથી રથયાત્રા કાઢતા હતા. તો કહેવાય કે નાનપણથી આપણે પ્રેક્ટિસ કરવી પડશે તો અંતકાલે ચમામેવો થશે, નહીતર થશે નહીં. પછી ભગવાન શું કહે છે? કવિમ. અહીંયા કવિ શબ્દનો અર્થ શું છે? હરે કૃષ્ણ. કોણ કે છે? આ શ્લોકનો પહેલો શબ્દ છે કવિમ પુરાણમ અનુશાસિતારમ અણુઅણિયારમ અનુસ્મરદેય. એટલે કવિમ એટલે ભગવાન છે સર્વજ્ઞ, સર્વજ્ઞ. ઓકે, બધું બધું. આમ તો આમાં નીચે ભાવાર્થમાં લખેલું છે એટલે ઘણા બધા ત્યાંથી વાંચીને બોલે છે. યસ. તો કવિમ શબ્દનો અર્થ છે ભગવાન એમ કે છે કે હું ભૂત ભવિષ્ય વર્તમાનનો જ્ઞાતા છું. ભગવાનને એકચ્યુઅલી બધી ખબર છે. આપણે કાલે જોયું હતું, ભગવાન કે છે કે મને બધી ખબર છે. આ ભગવાન હવે એનું જે ચિંતન કરવાની જે પદ્ધતિ છે ને, કઈ રીતના ભગવાનને યાદ કરી શકીએ એ ભગવાન કે છે. ભગવાન કે હું પુરાતન છું, પુરાણ. બરાબર. તો પુરાણ એટલે એવું કે આમ બુઢા અને મોટી દાઢી વાળાને કેવાય ઘરડા થઈ ગયા માન મનાલી શકે એવા, એવું નહીં, એવું નહીં. નવયૌવનમ ચ. બરાબર. કે છે કોણ કે છે? બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયૌવનમ ચ. નવયૌવનમ ચ, એકદમ નવયૌવન. તમે કોઈ કૃષ્ણજી ઘરડા હોય એવો ફોટો કે જોયો નહીં હોય, 16-17 વર્ષના હોય, એકદમ યંગ હેન્ડસમ, હંમેશા એવો ફોટો જોવા મળે. કારણ કે ગમે એટલા પુરાણ છે પણ તો પણ એ કેવા છે? બ્રહ્માજી કે છે કે નવયૌવનમ ચ. બરાબર. પછી અનુશાસિતા. બરાબર. નિયંતા. અનુશાસિતારમ એટલે નિયંતા. બધું કોઈને કોઈ કંઈક ના કંઈક જે કઈ છે કંટ્રોલમાં છે. ઘણા એમ કે ભાઈ બધું એની મેળે ચાલે, ઓટોમેટિક નહીં. ભગવાન કે એનું નિયંતા છે. ગુરુત્વાકર્ષણ બળ ચાલે છે, તમે કંઈક ઉપર વસ્તુ ફેંકો છો ને નીચે પડે છે, કોણ કંટ્રોલ કરે છે? તમારા બધાના મારા શ્વાસ ચાલે છે, આપણે યાદ રાખવું પડે છે કે મારે શ્વાસ લેવાનો છે, ચલો થોડું બ્રેક લઈ લઉં, શ્વાસ લઈ લઉં? નહીં, ઓટોમેટિક ચાલે છે આપણો શ્વાસ. પણ ઓટોમેટિક ચલાવે છે કોણ? એના ઉપર નિયંતા કોણ છે? ભગવાન કે હું કરું છું. સૂર્યચંદ્રની ગતિ કેમ અથડાઈ નથી જતા? ભગવાન કે હું મેનેજ કરું છું. અણુ અણિયારમ. બરાબર. કે ઝીણામાં ઝીણા કણની અંદર ભગવાન કે હું પ્રવેશી શકું છું. સર્વના પાલન કરતા છું. બરાબર. સર્વસ્ય ધાતારામ. બધાને હું ધારણ કરું છું, બધાનું પાલન કરું છું. અચિંત્ય રૂપમ. અચિંત્ય રૂપમ એટલે ભગવાન છે એ કલ્પનાથી પરે છે. આપણે ભક્તો છે એને ખબર છે, બાકી બધાની કલ્પનાથી ભગવાન છે પરે છે. તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે. ભગવાન એક લીકે છે કે હું એક વ્યક્તિ છું, નિરાકાર નથી, વ્યક્તિ છું, એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. સૂર્ય સમાન કેવા છે? તેજસ્વી છે. બરાબર. અને આદિત્ય વર્ણમ એટલે સૂર્ય સમાન તેજસ્વી, દિવ્ય અને ભૌતિક છે. બરાબર. તો આ બધું આપણે ક્યાં લાવે? ત્યારે કે આપણી ખૂબ ઉચ્ચ ભક્તિ હોય તો આપણને આ તમારી સામે જે દર્શન થાય છે ને એ દર્શનના આપણે ભક્તિ કરીએ. બરાબર. આ સ્વરૂપની આપણે ભક્તિ ત્યારે કરીએ કે આપણે ભક્તિમાં ખૂબ આગળ હોય તો, બાકી આપણે ખ્યાલ જ ના આવે. આ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ જે સ્વરૂપ છે, 3 જગ્યાએથી ભગવાન આ વડેલા છે, એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. તો વૈષ્ણવો જે છે આપણે કોરડિયા માધવ વૈષ્ણવ સંપ્રદાય ભગવાનના આ ઓરિજિનલ સ્વરૂપની ભક્તિ કરતા હોય છે. હે પૃથ્વાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે ને તેના માટે હું સુલભ છું. ભગવાન કોના માટે સુલભ છે? કોના માટે ભગવાન ઇઝીલી પ્રાપ્ય છે? કોને જલ્દીથી મળે છે? બરાબર. તો કે જે અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરે છે, કારણ કે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. અનન્ય ભક્તિ હોવી જોઈએ. એવું નહીં કે ભાઈ મને તો આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે ને મને આમાંય શ્રદ્ધા છે.
ઘણા બધા એવું સમજે ભગવાન તો બધા એક જ છે ભાઈ, જેને પૂજો એ બધું સરખું છે. નહીં, બરાબર. અમેરિકાની ટિકિટ કઢાવશો તો તમે અમેરિકા જ જશો, જાપાનની ટિકિટ કઢાવશો તમે જાપાન જ જશો. એવું ને ફ્લાઇટમાં બેસી જાવ, બધી ફ્લાઇટો અમેરિકા જ જાય છે, એવું ના ચાલે ને. તો આગળ કહેશે ભગવાન, હજી થોડુંક આને ડિટેલમાં પણ કહેશે, બરાબર. તો જ્યાંની ટિકિટ કઢાવશો ત્યાં તમને બરાબર જવા મળશે. ભગવાન કહે છે ક્લિયરલી કે અનન્ય ભક્તિ હોવી જોઈએ. મારી અનન્ય ભક્તિ હોય તો તમે મારા ધામમાં આવશો ને એના માટે હું સુલભ છું. અનન્ય ચેતા, બરાબર. શુદ્ધ ભક્ત ની અહીંયા વાત કરે છે, બરાબર. અનન્ય ચેતા સતતમ, શુદ્ધ ભક્ત છે એ ભગવાનનું નિરંતર ચિંતન કરે છે. શુદ્ધ ભક્ત એટલે કેવા? શિલા પ્રભુપાદ, બરાબર. સતત ભગવાનનું ધ્યાન કરે. પછી શું કહે છે આગળ કે મામુપેત્ય, બરાબર. પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. હવે આપણને એમ થાય કે આ ભૌતિક જગત કેવું છે એ આપણને જાણવું હોય તો ક્યાં જાણવા મળે? હા, અને જે લોકો ધામમાં જાય છે પાછા આવે છે કે ત્યાં રોકાઈ જાય છે, શું થાય છે? તો ભગવાન આમાં જવાબ આપે છે કે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં ક્યારેય પાછા નથી આવતા. કેવું આ જગત છે? દુઃખાલયમ અશાશ્વતમ. આપણને એમ થાય કે મજા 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 છે, આ તો હોટલ છે, ખૂબ મજા આવે છે અહીંયા. ભગવાન પોતે જે નિયંતા છે, જેને આ બનાવેલું છે, એમ કે છે કે દુઃખાલયમ અશાશ્વતમ. આ દુઃખાલયમ છે, દુઃખ જ છે. એટલે આ હોટેલ નથી, હોસ્પિટલ છે, બરાબર. ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હવે જે લોકો ધામમાં જાય છે ને એ પાછા નથી આવતા. ધામમાં જાય શું કામ પાછા આવે? અનંત જન્મો પછી તો મોકો મળ્યો ને પછી ખબર પડી જાય. એક વખત પિતાજીની ઈર્ષા કરી હોય, બાળકે ઈર્ષા કરીને દૂર જતો રહ્યો હોય ને પછી ખૂબ હેરાન થયો હોય, અને એના જે પિતાજી સર્વશક્તિમાન હોય, વૈભવશાળી હોય, બધા વૈભવ હોય, સડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય, અને પાછો એ દીકરો એની પાછળ જાય, પછી આંખ ખુલી જાય ને કે નહીં એકવાર ભૂલ કરી હતી ભાઈ, જાવું પડ્યું હતું અને બહુ હેરાન થયો હતો. હવે આ ધંધો કરવાનો થતો નથી, એટલે જગતમાં પાછા કદી આવતા નથી, ભગવાન કહે છે. કારણ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. એમાં દુઃખ જોવાનું છે. જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં દુઃખ છે, જરામાં દુઃખ છે, વ્યાધિમાં દુઃખ છે, જોવાનું છે. આપણે જોતા નથી. આપણને એમ છે કે આપણે શાશ્વત જીવવાના છીએ, અનંત વર્ષો સુધી જીવવાના છે. આપણે બધા આપણું મેનેજમેન્ટ, આપણું પ્લાનિંગ એવું કરતા હોઈએ છીએ કે આપણે શાશ્વત રહેવાના છીએ. હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું સર્વોચ્ચ લોક કયું છે? ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક કયું છે? કોણ કહેશે? હરે કૃષ્ણ, બોલો. ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક કયું છે? ગોલોક ચાર્ટમાં આપણે બહુ ડિટેલમાં સમજાયું. ગોલોક ચાર્ટ મેં તમને વૈકુંઠ ધામ, ભૌતિક જગતનું બ્રહ્મલોક, બ્રહ્મલોક. યાર, ગોલોક ધામ છે એ તો સુપીરિયર, સૌથી ઉપરનું ધામ છે, બરાબર. તમે ડાયરેક્ટ ત્યાંની વાત કરી દીધી. કયા માતાજી બોલ્યા? ગાયત્રી માતાજી સર. યસ માતાજી, ખૂબ સરસ. આપણો ગોલ એ છે એટલે યાદ રહે, બરાબર છે. પણ અહીંયા ભગવાન કહે છે કે ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક એ બ્રહ્માજીનું લોક, સત્યલોક છે, બ્રહ્મલોક છે. તો ભગવાન કહે છે સર્વોચ્ચ લોક, કદાચ બ્રહ્માજીનું લોક પણ કેમ ના હોય, તો ભગવાન કહે છે કે એ પણ દુઃખોનું સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ થાય છે, મરણ થાય છે. એવું નથી કે બ્રહ્માજીનો જન્મ અને મૃત્યુ નથી. આપણે આગળ જોયું હતું, બ્રહ્માજી હોય કે ઇન્દ્ર હોય કે દેવી દેવતા હોય, એક પોસ્ટ છે. ખૂબ પુણ્ય કર્મ કરીએ પોસ્ટ મળે છે, બરાબર. એ બધાનું આયુષ્ય આપણા કરતા ખૂબ વધારે છે. આપણો એક દિવસ ને એમનું એક વર્ષ આપણે જોયું તો આપણે સાપેક્ષમાં ખ્યાલ નથી આવતો. આપણને એવું લાગે કે બધા શાશ્વત છે. નહીં, ભગવાન પોતે કહે છે કે બધા દુઃખોના સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ અને મૃત્યુ થાય છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે ને એ કદાપી પુનર્જન્મ પામતો નથી. વિચાર કરો, સીધા જે ધામમાં જાય ને, ભગવાન કે એના જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી થતા. બાકી તમે સ્વર્ગમાં જાવ તો ભલે, અને એનાથી સૌથી ઊંચું લોક છે સત્યલોક, બ્રહ્મલોકમાં જાવ ને તો ત્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ તમને છોડવાના નથી. ખાલી થોડું લાંબુ આયુષ્ય છે, ઇન્દ્રિય તૃપ્તિ વધારે પડતી છે, ઇન્દ્રિય બહુ પ્રબળ છે, આ બધું છે, બરાબર. પણ પાછું તો આવવાનું જ છે. ક્ષીણે પુણ્યે મૃત્યુ લોકમ વિસંતિ. ત્યાં જઈશો, પુણ્ય કર્મ પૂરા થાય, પાછું ભૌતિક જગતમાં જન્મ, પાછી ચકેડું ચાલુ. પણ જે લોકો ધામમાં જાય એને રિટર્ન ટિકિટ હોતી નથી, બરાબર. તો સુંદર મજાની અહીંયા ઘટના છે. તમે જોવો કે એક બાજુ બ્રહ્માજી છે એ ભગવાનની આરાધના કરી રહ્યા છે અને બધા સાંભળે છે, ખૂબ સ્તુતિ કરે છે. બીજી બાજુ જે શિવજી છે એ સ્તુતિ કરી રહ્યા છે. એક સમયે પાર્વતીજી છે શિવજીને પૂછે છે કે આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ કયું છે? તો
તો શિવજી કહે છે કે જગતની અંદર સૌથી શ્રેષ્ઠ હોય તો એ વાસુદેવની ભક્તિ છે, કૃષ્ણની ભક્તિ છે. તમે શ્રીમદ ભાગવતમ વાંચો, શ્રીમદ ભાગવતમના ચોથા સ્કંદના લગભગ 24મા અધ્યાયમાં રુદ્ર ગીતા આવે છે. હા, 24મા અધ્યાયમાં રુદ્ર ગીતા આવે છે. તો એના 28મા શ્લોકમાં શિવજી બહુ ક્લિયરલી કહે છે કે જે મનુષ્ય જીવ અને આ જગત બધાના જે નિયંતા છે, બરાબર, એવા પૂર્ણ પુરુષોત્તમ વાસુદેવ, એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ ના શરણાગત થયેલો છે, આવો ભક્ત મને ખૂબ જ પ્રિય છે, શિવજી કહે છે. પછી શિવજી એ આખા ચેપ્ટર તમે વાંચો તો ખૂબ જ સુંદર મજાની ભગવાનની સ્તુતિ કરે છે. બહુ કહે છે ભગવાન તમે જ બધાના પાલનહાર છો, તમે જ બધાના વિનાશ કરતા પણ છો, અને કહેવાય જ્ઞાન પણ તમે છો, વેદો પણ તમે છો. બધું શિવજી ખૂબ સુંદર સ્તુતિ કરે છે, વાંચવા જેવું છે. એકચ્યુઅલી રાજા પ્રચિન બર્હીના જે 10 પુત્રો હોય છે, સંન્યાસ બરાબર. આપણે ક્વેશ્ચન આન્સર સેશન છેલ્લે લઈશું. તમારો હેન્ડ રેઇઝનો રેસ છે. ઓકે, તો ભગવાન શિવજી પણ કહે છે કે જે વાસુદેવના ભક્ત છે મને ખૂબ પ્રિય છે, બરાબર. અને આગળ શિવજી ઉમેરે છે કે જે વાસુદેવની પૂજા કરે છે શ્રેષ્ઠ છે, પણ વાસુદેવ સાથે જે સંકળાયેલી છે, જે ઘટના છે, લીલા છે, ગુણ છે, નામ છે, રૂપ છે, કે એમના ભક્તો છે, એમની જે સેવા કરે છે એ એનાથી પણ શ્રેષ્ઠ છે. એટલે આપણે દાસાનું દાસ કહીએ ને, કે અમે તો કૃષ્ણના દાસના દાસ છીએ, બરાબર. એટલા માટે, કારણ કે શિવજી કહે છે. આગળ શું કહે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પણ પામે છે. શું કામ આપણે બધા ભક્તિ કરીએ છીએ? વાય? શું કામ આપણે યોગ નથી કરતા, કર્મકાંડ નથી કરતા, જ્ઞાનમાં આપણે કહેવાય કે જ્ઞાન યોગમાં આપણે ખાલી આગળ નથી વધતા? શું કામ? અહીંયા ભગવાન કહે છે કે જે લોકો ભક્તિમય સેવાનો માર્ગનો સ્વીકાર કરે છે એમાં વેદાધ્યયન આવી ગયું, તપ પણ આવી ગયું, યજ્ઞ પણ આવી ગયું, દાન પણ આવી ગયું, અને સકામ કર્મ, આ બધું કરવાથી, ખૂબ પુણ્યો કરવાથી પણ જે કઈ ફળ મળે છે, ભગવાન કે બધા ફળ ભક્તિ કરવાથી મળશે. ફળ તો મળશે જ, એની સાથે શું? તો કે અંતે મારું સર્વોપરી સનાતન ધામને પામે છે. આવું ઉદાહરણ કયું કે જેને ફળ પણ મળે છે અને સર્વોપરી ભગવાનનું ધામ પણ પ્રાપ્ત થાય છે, બંને પ્રાપ્ત થતું હોય એવું કયું ઉદાહરણ છે? આપણે ધ્રુવ મહારાજ એક્ઝેક્ટલી ધ્રુવ મહારાજ નું આપણે કાલે જોયું હતું માતાજી, બરાબર. ખૂબ તપસ્યા કરે છે. પેલા તો એને એવું હોય છે કે બ્રહ્માજી કરતા એ મોટું મારે સામ્રાજ્ય જોઈએ. ભગવાન કે કઈ વાંધો નહીં, જા 36,000 વર્ષ સુધી તમ તારે તું કહેવાય ને કે આ પૃથ્વી ઉપર એક હતું શાસન કરીશ, સમ્રાટ રહીશ તું, અને તારી ઇન્દ્રિયો સક્ષમ રહેશે, અને પછી તારું મૃત્યુ થશે ને તો તું મારા સનાતન ધામને પામીશ. ધ્રુવ મહારાજ, બરાબર. તો આપણે જયારે ભક્તિ કરીએ અને ધામમાં જઈએ તો ત્યાં આપણે કંઈ પણ બનીએ, શાંત ભાવે, ગાય છે, વૃક્ષ છે, પથ્થર છે, ત્યાં બધામાં જીવ છે. ધામની અંદર બધી વસ્તુ કઈ નિર્જીવ નથી. ત્યાં જે કહેવાય કે પથ્થર છે ને એની પણ આપણા કરતા પ્રબળ ઇન્દ્રિયો છે, સાંભળી શકે છે, જોઈ શકે છે. વૃક્ષ છે, સાંભળી શકે, જોઈ શકે, બધું. તમે ગોપી ગીત જો સાંભળ્યું હોય છે, ભાગવતમાં આવે છે, ગોપી ગીત જયારે ચાલતું હોય તો ભગવાન છે એ જતા રહે છે રાસલીલામાંથી, બરાબર. તો બધી ગોપીઓ છે એ કહેવાય ને ખૂબ ભાવમાં આવી જાય છે, મારા કૃષ્ણ ક્યાં જતા રહ્યા. પછી ગોપીઓ આજુબાજુના વૃક્ષો છે ને એને પૂછે છે કે તમે મારા કૃષ્ણને જોયા છે? તમે મારા કૃષ્ણને જોયા છે? તમે કાનુડાને જોયો છે? કારણ કે ધામમાં બધી વસ્તુ જીવ છે, બધી વસ્તુ બોલે છે, બરાબર. તો તમે ધામમાં હોય તો તમે શાંત ભાવે જયારે ભગવાનની ભક્તિ કરતા હોય તો તમે ગાય, વૃક્ષ, પથ્થર બધું, બરાબર. વાત્સલ્ય ભાવ, તો યશોદા માતાજી જો લાકડી લઈને જાય છે કાનાને ગોતવા માટે, બરાબર. તો બધા યાદ કરો, ભગવાનને યાદ કરો. થોડો તમારો જીવનનો જે મહત્વનો સમય છે, હું માનું છું ખૂબ મહત્વનો સમય છે, પણ 10% સમય કાઢો ને, બરાબર ને. બાકી તો જો ખાલી હાથે જન્મેલા છીએ અને ખાલી હાથે છોડીને જવાનું છે. હું એવું નથી કેતો બધું છોડી દો ને સંન્યાસ લઈ લો તમે બધા અને કઈ કામ ધંધો ના કરો, એવું ભગવાને ક્યાંય આપણે સલાહ નથી દીધા. ભગવાન વારંવાર કહે છે કે કર્મ છોડવાનું નથી. અર્જુન, યુદ્ધ તો તારે કરવું જ પડશે અર્જુન, બરાબર. ભગવાન બહુ ક્લિયરલી કહે છે. તો આપણે બધાએ કર્મ તો કરવાનું જ છે, પણ આ સાથે સાથે જો આપણે થોડો સમય કાઢી અને જોબ કરીશું, ભગવદ ગીતા વાંચીશું, ભાગવતમ વાંચીશું, તો
તો આપણો જે શાશ્વત સંબંધ છે કૃષ્ણજી સાથેનો પાછો પ્રગટ થશે. અને હું તમને કહું કે આ તમારે કરવો જ પડશે. આના સિવાય તમારો છૂટકો જ નથી. કા તમે અત્યારે કરશો કા પછી કરોડો જન્મો પછી કરશો. ચોઈસ આપણી છે કે અત્યારે કરવું કે હજી કેટલા બધા જન્મો લેવા છે. માછલી, મચ્છર, કોકરોચ, મગર, હાથી, સિંહ, બરાબર, અથવા તો સ્વર્ગના કોઈ રાજા, બરાબર. તો નક્કી કરવાનું અત્યારે આપણે કરવું છે કે પછી. કરવું તો પડશે. એના વગર તો અહીંથી જવાની કોઈ ટિકિટ જ નથી. આ એક જ ટિકિટ છે. અહીંથી રિટર્ન જવાની એક ટિકિટ આ જ છે. એટલે કરવું તો પડશે. ક્યારે કરવું આપણો રસ્તો આપણે નક્કી કરવાનો. પણ વહેલી તકે આપણે જો જઈએ તો કળિયુગનો સમય હજી ખૂબ જ ખરાબ આવશે. હજી કળિયુગના ખાલી 5000 વર્ષ ગયા છે. કળિયુગની ટોટલ અવધિ તમને બધાને ખબર છે 4,32,000 વર્ષનો કળિયુગ છે. ટોટલ 4,32,000 વર્ષ. એમાંથી હજી 5000 વર્ષ ગયા છે એટલે કઈ નથી ગયો. હજી તો કળિયુગના કહેવાય ને આપણે બોર્ડર ઉપર ઉભા છે. હજી તો જસ્ટ દ્વાપર યુગ પૂરો થયો છે. જસ્ટ દ્વાપર હજી જસ્ટ પૂરો થયો. એટલે જો દ્વાપર યુગમાં આપણે જોયું હતું કે સતયુગમાં ધ્યાન કરવાનું હતું, ત્રેતા યુગની અંદર યજ્ઞો કરવાના હતા, શાસ્ત્રો કે છે. દ્વાપર યુગની અંદર શું હતું? વિગ્રહ પૂજા. અને કળિયુગમાં શું હતું? જપ. પણ અત્યારે કળિયુગની શરૂઆત છે તો તમને બંને જોવા મળે છે. વિગ્રહ પૂજા જોવા મળે છે. આપણે મંદિરમાં જાય મોટા મોટા વિગ્રહ છે, અને આપણે બધા ખૂબ ભાગ્યશાળી છે કે આપણે ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકીએ છીએ અને આપણે સાથે સાથે જપ કરીએ છીએ. પણ જેમ જેમ કળિયુગનો સમય જશે એટલે આ મંદિરોમાં જે વિગ્રહ પૂજા છે ને એ બંધ થઈ જશે. હમણાં જો તમે કોરોના આવ્યો તો આપણે જોયું ને, મંદિરે આપણે જઈ ના શકીએ. શક્ય નથી. કારણ કે ભગવાન ક્લિયરલી કહે છે કે કળિયુગની અંદર એક જ વસ્તુ છે, નામ કીર્તન. બરાબર, એ એક જ રહેવાની છે. એટલે આ તો આપણે બોર્ડર ઉપર ઉભા છે એટલે આપણે બંનેનો લાભ મળે છે. એટલે ગોલ્ડન કલી કીધી છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે કળિયુગના જે શરૂઆતના 10,000 વર્ષ છે ચૈતન્ય મહાપ્રભુ જે આવે છે, પછીના જે 10,000 વર્ષ છે ને ગોલ્ડન કલી છે. જો આ ગોલ્ડન કલીમાં આપણે નીકળી ગયા તો નીકળી ગયા, બાકીની તરફ ફસાઈ જવાના ખૂબ મોટા ચાન્સ છે. કારણ કે આગળ હજી તમે જો ભૌતિકતામાં હજી વધારે ડૂબતા જવાના છીએ. અને મગજમાં ભગવાનનું નામ પણ નહીં આવે ને એટલા ડૂબી જવાના. અત્યારે તમે બધા મારી સાથે 55 જણા મારી સાથે ભગવાનનું જ્ઞાન લેવા માટે 1.5 કલાકથી બેઠા છો, કલાકથી બેઠા છો. તો આ તો હજી ખૂબ સારો સમય છે. ખૂબ સારો સમય છે. તમારી આજુબાજુમાં જો અત્યારે ઘણા બધા માણસો છે એ તમે આની વાત કરો ને તો હશે આપણા ઉપર. બરાબર, કે અમે ભગવદ ગીતા રોજ કલાક જઈએ છીએ, તમારા ઉપર હશે. કળિયુગનો પ્રભાવ છે. બરાબર, કહેવાનો મતલબ એ ચૈતન્ય મહાપ્રભુ આવે છે, એમને ખબર હતી કે કળિયુગની અંદર કહેવાય ને કે સર્વ ધર્માન પરિત્યાજ્ય આ બધા માટે બહુ અઘરું છે. બરાબર. બીજું, ભગવાનને યાદ કરવા બહુ અઘરા છે. યાદ નથી રહેતા ભગવાન. તો શું કરવું? તો કે સંકીર્તન તો કરી શકો ને તમે, એટલીસ્ટ મોઢામાંથી નામ તો બોલી શકશો ને. તો આપણને હરે કૃષ્ણ મહામંત્ર આપે છે ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ. બરાબર ને, આપણને સંકીર્તન યજ્ઞ. અને ભગવાન પોતે કહે છે ને 10મા અધ્યાયમાં, બરાબર, યજ્ઞ નામ જપ યજ્ઞ. કળિયુગમાં જે યજ્ઞ છે એ જપ છે. બરાબર. તો આપણે બધા બધું કરીએ છીએ. ઘણા બધા પ્લાન લઈએ, LIC ની પોલિસી લઈએ કે મૃત્યુ પછી આમ કહેવાય કે બધું સેટલ રહેવું જોઈએ, કે હું જાવ એટલે મારું ફેમિલી સેટલ રહેવું જોઈએ. બરાબર. તો ઘણું બધું કરીએ છીએ. આપણે મેરેજ માટે ઘણા બધા પ્લાન કરતા હોય છે, અગાઉથી બેલેન્સ કરી રાખતા હોય, ઘણું બધું જોઈએ. સ્ટડી માટેના પ્લાન કરતા હોય. પણ આપણે ખરેખર મૃત્યુનું પ્લાનિંગ નથી કરતા. આપણે કઈ રીતના મરવાનું છે એનું પ્લાનિંગ આપણે કોઈ દી કરતા નથી. આપણે કોઈ દી વિચારતા નથી. શું કામ આપણે નથી વિચારતા? આપણે એવું માનીએ છીએ કે હજી ખૂબ વાર છે. મારે તો હજી બહુ વાર છે. હજી તો મારા 35 વર્ષ થયા છે, હજી મારા 40 વર્ષ થયા છે, હજી મારા 50 વર્ષ થયા છે, હજી મારા 60 જ વર્ષ થયા છે. આપણે એવું લાગતું જ નથી મૃત્યુ નજીક છે. બરાબર. એટલે યક્ષ જયારે યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછે છે ને ત્યારે આ જ પ્રશ્ન હોય છે, અને યુધિષ્ઠિર એને આ જ જવાબ આપે છે. પછી ઓલા જે ચારેય ભાઈઓને જીવતા કરે છે યક્ષ. ઓકે, તો આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. ખૂબ સુંદર ચેપ્ટર હતું, ખૂબ મજા આવી. તમે બધા 1 કલાક મને શાંતિથી સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ હરે સો મચ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારો અવાજ સાંભળીને આનંદ થઈ જાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભરતભાઈ પંડ્યા હરે કૃષ્ણ. ખ્યાતિ માતાજી હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી, નયા માતાજી, પુષ્પાજી, પાર્થ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ભગવાનના બધા શાશ્વત ભક્તો મારી સાથે સવારમાં જોઈન થઈ ગયા છે. મને ખૂબ આનંદ થયો. યસ, તો પેલા એક માળા કરી લઈએ અને પછી ક્વેશ્ચન આન્સર સેશન લઈ લઈએ. ઓકે, જેને જેને એક જ સવાલ છે, તમે જે